नमस्कार विद्यार्थी मित्रों, गुजकेटनी ज्ञान सरिता एपिसोड नंबर 8 में आपनों हार्दिक स्वागत है। लास्ट एपिसोड 7 सुधी आपणे चेप्टर नंबर 4 अने 5 सुधीना एमसीक्यू कम्प्लीट कर्या। आ लेक्चर में हवे पछीना एमसीक्यू आपणे जोईए। तो क्वेश्चन नंबर है 438, चेप्टर 6ना अहींया क्वेश्चनों आपेला छे। एक गुचड़ा साथ संकड़ेलू चुंबकीय फ्लॉक्स अपने आपेलू है। चुंबकीय फ्लॉक्स है 5t² 2t + 3, ज्या टी सेकंड में है और फाइ है ई वेबर में, मतलब कि एसआई एकम में आपेलू है। टी बराबर एक सेकंड पर प्रेरित ईएमएफ नु मूल्य केटलू थाय, एक सेकंड एटले अहींया एक्जेक्ट एक सेकंड नी वात है। तो ईएमएफ नु मूल्य मेळवू होय तो ईएमएफ ई इज इक्वल टू डी फाइ बाय डी टी, आवुं कंईक सूत्र आपणे मूकवुं पड़शे। जो अहींया तमने एवुं कीधुं होत के 0 थी 4 सेकंडनी अंदर सरेराश केटलुं छे तो आपणे डेल्टा फाइ बाय डेल्टा टी सूत्र मूकत, पण अहींया एक्झेक्ट 1 सेकंड उपर कीधुं छे एटले एने विकलन फॉर्ममां लखवुं पड़शे। तो अहींया आपणे फाइनी किंमत मूकीए, डी डी टी फाइ जे छे एनी किंमत छे 5t² + 2t + 3। चलो आनु विकलन करिए, 5t² 5 × 2t + 2t नु खाली टी 2 अने 3 नु 0, एटले अहींया तमने मळशे 10t + 2, बराबर ईएमएफ नु सूत्र। हवे तमने एक सेकंड माटे कीधुं छे एटले आ समीकरणनी अंदर तमे टी इज इक्वल टू 1 सेकंड मूकी दियो एटले ईएमएफ इज इक्वल टू 10 × 1 + 2, એટલે કે 10 + 2 એટલે કે કેટલા આવશે, 12 વોલ્ટ જેવું આવશે। 12 વોલ્ટ, ઓપ્શન નંબર ડી સાચો છે। નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર 339। એલ બરાબર 200 મિલી હેનરી જેટલું આત્મવેડકત્વ ધરાવતું ગૂંચળું, એટલે એલ જે છે અહીંયા આપણને આપેલું છે 200 મિલી હેનરી, અને 4 એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ આઈની વેલ્યુ જે છે એ છે 4 એમ્પિયર। તો એમાં આટલો વિદ્યુત પ્રવાહ પ્રસ્થાપિત કરવા માટે કેટલી ઉર્જા જોઈ? ઇન્ડક્ટરની અંદર સંગ્રહિત ઉર્જાનું સૂત્ર U = 1/2 LI² એલ જે છે એનું ઇન્ડક્ટરનું ઇન્ડક્ટન્સ અને એલ છે એ પ્રવાહ, તો અહીંયા કિંમત મૂકીએ 1/2 L, એટલે કે 200 મિલી છે એના 10^-3 કરીએ, આઈ સ્ક્વેર એટલે કે 2 નો વર્ગ 4 છે 4 નો વર્ગ 16, તો અહીંયા તમને મળશે 8 × 2 = 16 808 × 2, એટલે અહીંયા થશે 1600 × 10^-3, બરાબર। હવે 3 ઘાત અહીંયા તમે માઇનસ કરો એટલે લગભગ 1.6, અહીંયા એનર્જી છે એટલે એનો એકમ થશે જૂલ, 1.6 જૂલ, આપણો ઓપ્શન નંબર બી ઇઝ ધ રાઇટ આન્સર। નેક્સ્ટ જોઈએ 440। આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ઓ કેન્દ્ર ધરાવતા 2 સમકેન્દ્રીય અને સમતલ્ય વર્તુળાકાર વાહક એ અને બી, જેમની ત્રિજ્યાઓ અનુક્રમે સ્મોલ આર અને કેપિટલ આર છે, જુઓ મોટા અહીંયા કેપિટલ આર છે એ બહુ વધારે છે, આ બહુ વધારે છે બી રિંગ ત્રિજ્યા, એની ત્રિજ્યા સ્મોલ આર છે। તો વાહકોના તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ જે છે એ કેટલું થાય, આપણે અન્યોન્ય પ્રેરકત્વ તમારે મેળવવાનું છે। તો અન્યોન્ય પ્રેરકત્વનું સૂત્ર શું છે, તો કે ફાઈ ચલે છે આઈ, એટલે ફાઈ ઇઝ ઇક્વલ ટુ ચલે છે દૂર કરીને બરાબર મૂકશો એટલે અન્યોન્ય પ્રેરકત્વ એમ ઇન્ટુ આઈ, તમે આમાં આઈ ફાઈ અપોન આઈ કરશો એટલે તમને એમ મળશે। તો અન્યોન્ય પ્રેરકત્વ મેળવવા માટે તમારે ફાઈ અપોન આઈ જે છે એ મેળવવાનું થશે। તો એમ ઇઝ ઇક્વલ ટુ ફાઈ અપોન આઈ, ફાઈ એટલે શું થશે, ફાઈ એટલે નંબર ઓફ ટર્ન્સ એન એ બી ડિવાઈડ બાય આઈ, આવું કંઈક મળશે। હવે બી જે છે એ અહીંયા બીજો જે આવડો પ્રવાહ છે, બીજો તાર છે એનું મેગ્નેટિક ફિલ્ડ, તો એના કેન્દ્ર પાસે ત્યાં મેગ્નેટિક ફિલ્ડ કેટલું હશે, તો કે એન એ એટલે નાની રિંગની ત્રિજ્યા જે કેટલી હશે, પાય આર સ્ક્વેર એની ત્રિજ્યા નાની રિંગની, મેગ્નેટિક ફિલ્ડ મોટી રિંગનું જે કેટલું થશે, મ્યુ ઝીરો આઈ ડિવાઈડ બાય 2R, આવું કંઈક થાય, અને ડિવાઈડ બાય આ જે આઈ છે એ ચાલો ઉડે એટલું ઉડાડશું તો અહીંયા આઈ આઈ કેન્સલ, નંબર ઓફ ટર્ન જે છે એ અહીંયા એક જ છે એટલે આપણે અહીંયા એક મૂકી દઈએ, તો બાકી શું વધશે, તો કે પાઈ
આગળ જે છે એ મ્યુ ઝીરો પાય સ્મોલ આર સ્ક્વેર ડિવાઈડ બાય ટુ આર, આ જે છે એ આપણું અન્યોન્ય પ્રેરક થયું. બરાબર, ઓપ્શન નંબર સી જે છે એ સાચો આન્સર છે. એટલે કે અહીંયા મેગ્નેટિક ફિલ્ડ બીજાનું કેલ્ક્યુલેટ કર્યું અને એરિયા જે છે એ પહેલાંનું આપણે કેલ્ક્યુલેટ કર્યું. નેક્સ્ટ જોઈએ 441. આશરે 2 મિલી એમ્પિયર જેટલો વિદ્યુત પ્રવાહ વહેતો હોય ત્યારે ગૂંચળા સાથે 10 માઇક્રોવેબરનું ચુંબકીય ફ્લક્સ, એટલે તમને કરંટ આપ્યો છે અને ચુંબકીય ફ્લક્સ એટલે કે ફાઈ આપ્યું છે, તો ગૂંચળાનું આત્મપ્રેરકત્વ એલ છે એ કેટલું હોય? તો આત્મપ્રેરકત્વની જ્યારે આપણે વાત કરતા હોય તો એમાં ફાઈ ચાલે છે, આઈ ફાઈ ચાલે છે, આઈ એમાં ચાલે છે, દૂર કરીને બરાબર મૂકશું એટલે એલ ઇન્ટુ આઈ થશે. આમાં તમે એલને કરતાં બનાવો એટલે ફાઈ અપોન આઈ. ચાલો ફાઈ કેટલો છે? તો કે 10 માઇક્રોવેબર, એટલે 10 × 10⁻⁶ ડિવાઈડ બાય વિદ્યુત પ્રવાહ અહીંયા કેટલો છે ભાઈ? તો કે 2 મિલી એમ્પિયર. તો આઈની કિંમત મૂકશું 2 × 10⁻³. અહીંયા કેટલા આવશે? 5 × 10⁻³, આટલું જે છે હેનરી, મતલબ કે 5 મિલી હેનરી થયું આ આપણો આન્સર. 5 મિલી હેનરી એટલે ઓપ્શન નંબર બી. ચાલો નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર 442. 31.4 લંબાઈનું, એટલે લંબાઈ તમને આપી છે અહીંયા 31.4 સેન્ટીમીટર છે. ચાલો મીટરમાં કન્વર્ટ કરીએ તો 0.314 મીટર થાય. આટલા આડછેદનું ક્ષેત્રફળ એટલે એરિયા આપણને આપ્યો છે 10⁻³ મીટર સ્ક્વેર. 10⁻³ આટાવાળા એટલે આટાઓની સંખ્યા એટલે કે એન આપી છે 10⁻³. સોલેનોઇડનું આત્મપ્રેરકત્વ જે છે એટલે કે એલની વેલ્યુ કેટલી હોય એ આપણે મેળવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આત્મપ્રેરકત્વ માટેનું સૂત્ર એલ ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો એન સ્ક્વેર એ ડિવાઈડ બાય એલ, આવું કંઈક સૂત્ર જે છે એ આત્મપ્રેરકત્વ માટેનું છે. તો અહીંયા આપણે એની વેલ્યુ મૂકીએ, મ્યુ ઝીરો જે છે એટલે 4, પાઈ એટલે 3.14 × 10⁻⁷. ચાલો મ્યુ ઝીરો કેન્સલ કમ્પ્લીટ થયું, એન સ્ક્વેર એન બરાબર છે 10³, તો સ્ક્વેર કરશો એટલે 10⁻⁶ થશે. એરિયા જે છે એ કેટલો છે? તો કે 10⁻³ ડિવાઈડ બાય એની જે લેન્થ છે, લેન્થ તમને મળશે 0.314. બરાબર છે. જુઓ અહીંયા તમે આ બેને ઉડાડવા હોય એટલે લગભગ અહીંયા 10 જેટલો જવાબ તમારો આવશે, કારણ કે આ 10 ગણું થયું. તો અહીંયા કેટલું આવશે? તો કે આ 1 4 એમનમ રાખીએ, બાકી બધું 10⁻⁷. તો કે અહીંયા 1 છે, આ -7 છે, આ +6 છે, આ -3 છે. તો +વાળા જુઓ 6 અને 1 આ 7, 7 ને 7 આટલું કેન્સલ થઈ ગયું, ખાલી 10⁻³ વધશે. તો 4 × 10⁻³ હેનરી કોના બરાબર? એલ, એટલે એલ ઇઝ ઇક્વલ ટુ 4 મિલી હેનરી. 4 મિલી હેનરી ઓપ્શન નંબર એ. ચાલો ક્લિયર છે. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર 443. 25 સેન્ટીમીટર સ્ક્વેર આડછેદનું ક્ષેત્રફળ, એટલે એરિયા તમને અહીંયા આપ્યો છે 25 સેન્ટીમીટરને આપણે મીટરમાં ફેરવીએ એટલે 10⁻⁴ મીટર સ્ક્વેર. 20 આટાઓ છે એટલે આટાઓની સંખ્યા એન જે કેટલા છે? તો કે 20. કોઇલનો અવરોધ એટલે કે આર જે છે કેટલો? તો કે 10 ઓહમ. સમતલને લંબ રહેલા ચુંબકીય ક્ષેત્રમાં ફેરફારનો દર, જુઓ ટેસ્લા પર સેકન્ડ એકમમાં આપ્યું છે, એટલે ફેરફારનો દર એટલે db/dt થયું જે કેટલો છે? 100 ટેસ્લા પર સેકન્ડ. એટલે 1 સેકન્ડમાં 100 ટેસ્લા ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થતો હોય તો તેમાંથી વહેતો પ્રવાહ જે છે એ કેટલો હોય એ આપણે કેલ્ક્યુલેટ કરવાનો છે. ચાલો આની અંદર શું કરશું? તો કે db/dt છે, r છે મતલબ અવરોધ જે છે એ તમને અહીંયા આપેલો છે. તો આપણે એક કામ કરીએ, પહેલાં તો EMFનું સૂત્ર મૂકીએ, એના મૂલ્ય માટેનું n dφ/dt આવું કંઈક સૂત્ર આવે. પણ આપણે EMF જોતું પ્રવાહ જોઈએ છે એટલે અહીંયા આપણે IR મૂકી દઈએ. n બીજી વસ્તુ અહીંયા dφ/dt નથી, db/dt છે. એટલે આપણે અહીંયા કામ કરશું, ફાઈની જગ્યાએ મૂકશું b × a. હવે એમાં એરિયા કોન્સ્ટન્ટ છે તો I × R n, આ db/dt આ એરિયા જે છે બહાર આવી ગયો.
तो अँ तमे प्रवाह ने करता बनावो एटले आई इज इक्वल टू, चलो आर नीचे आवशे, किंमत मूकीए, एन नी किंमत छे केटली तो के 20, डीबी बाय डीटी नी किंमत केटली छे तो के 100, एरिया छे एमनी किंमत छे 25 × 10⁻⁴ છેદમાં આ પ્રવાહ નીચે આવ્યો એટલે એનો જે છે એ સોરી આ અવરોધ નીચે આવશે એટલે એની કિંમત કેટલી છે અહીંયા 10, તો અહીંયા આ 0 0 જે છે એ કેન્સલ થશે, તો 25 × 2 એટલે કેટલા થયા તો કે 50 × 10 અહીંયા 100 એટલે 2 ઘાત થઈ ને આ −4 ઘાત એટલે 2 − 4 એટલે કેટલી ઘાત આવશે −2 ઘાત, તો પોઈન્ટમાં જવા દો એટલે 0.5 એમ્પિયર આવો કંઈક જે છે એ તમને અહીંયા પ્રવાહ મળશે. ઓપ્શન નંબર કયો છે તો કે સી 0.5 એમ્પિયર. નેક્સ્ટ જોઈએ 444. એક કોઇલમાંથી 1 મિલી એમ્પિયરનો પ્રવાહ એટલે વિદ્યુત પ્રવાહ તમને આપ્યો છે 1 મિલી એમ્પિયર, જે કેટલો થાય તો કે 10⁻³ એમ્પિયર જેટલો થાય. સંકળાયેલા ચુંબકીય ફ્લક્સ, ફ્લક્સ એટલે ફાઈ, જે કેટલો આપ્યો છે 5 માઇક્રો એટલે કે 10⁻⁶ વેબર આવું કંઈક આપેલું છે. તો આત્મપ્રેરકત્વ શોધવાનું છે. હમણાં જ આપણે આની પહેલાં સૂત્ર આવી ગયું કે ફાઈ ઇઝ ઇક્વલ ટુ એલ ઇન્ટુ આઈ, તમે આમાં એલને કરતાં બનાવશો એટલે ફાઈ અપોન આઈ આવું કંઈક તમને સૂત્ર મળશે. તો અહીંયા કિંમત મૂકીએ, ફાઈની કિંમત કેટલી થશે તો કે 5 × 10⁻⁶ / આઈની વેલ્યુ જે છે એ કેટલી તો કે 10⁻³, તો એલ ઇઝ ઇક્વલ ટુ કેટલા આવશે 5 × 10⁻³ એટલે 5 મિલી હેનરી. ચાલો કમ્પ્લીટ, અહીંયા આ હેનરીમાં છે, 10⁻³ને આપણે મિલીમાં કન્વર્ટ કર્યું, તો 10⁻³ના ફોર્મમાં જ આપ્યું છે એટલે આપણો ઓપ્શન કયો થશે એ. ચાલો નેક્સ્ટ 445. બે વર્તુળાકાર કોઇલ નીચે દર્શાવેલી છે, ત્રણ આકૃતિઓ મુજબ જો એક એક આકૃતિમાં 2 કોઇલ છે બરાબર, તો ગોઠવી શકાય છે તો તેમનું અન્યને વિરત્વ કેમાં મહત્તમ હશે એવું કંઈક ઓપ્શન ઉપરથી દેખાય છે બરાબર. તો અન્યન્ય પ્રેરકત્વ જે છે, જ્યારે બંને એકબીજાને સમાંતર હોય, જો આ કોઇલ અને આ કોઇલ બંને એકબીજાને સમાંતર છે, બંનેના સમતલો, જ્યારે બંનેના સમતલો એકબીજાને સમાંતર થાય ત્યારે એમનું જે અન્યન્ય પ્રેરકત્વ છે એ મહત્તમ થશે. તો આમાં લંબ છે, આની અંદર અમુક કંઈક અહીંયા કંઈક એંગલ બનતો હશે આ થીટા જેટલો, તો આય થશે નહીં. ઓપ્શન નંબર એ એટલે કે આકૃતિ એ જે છે, આ આકૃતિ આપણી એ છે, આ બી છે અને આ સી છે, એ છે એ મહત્તમ હશે. નેક્સ્ટ જોઈએ 446. 60 આટા ધરાવતા ગૂંચડા, ગૂંચડાના આટાની સંખ્યા એટલે એન ઇઝ ઇક્વલ ટુ 60 થયા. સંકળાયેલા ચુંબકીય ફ્લક્સના ફેરફારનો દર, ચુંબકીય ફ્લક્સનો ફેરફાર એટલે શું થાય ભાઈ તો કે d∅ / dt કેટલો આપેલો છે તો કે 1 વેબર પર અવર. જુઓ અહીંયા એક એકમ અલગ થયો, SI એકમ સમયનો સેકન્ડ છે, અહીંયા કલાકમાં આપેલું એટલે એને આપણે સેકન્ડમાં ફેરવીએ એટલે 1 કલાકમાં 3600 સેકન્ડ એટલે ડિવાઈડ બાય 3600. હવે આપણું SI એકમમાં થયું વેબર પર સેકન્ડ, તો પ્રેરિત થતું EMF છે એ કેટલું હોય. ચાલો એકદમ ઇઝી, અહીંયા ફેરેડેનો નિયમ તમે લગાડી દો, EMF E ઇઝ ઇક્વલ ટુ n d∅ / dt. એનની વેલ્યુ કેટલી છે તો કે 60, ડિવાઈડ બાય d∅ / dt એટલે 1/3600, 1 1 0 કેન્સલ થાય, 6 6 36 એટલે 60 થયા. તો EMF છે એ 1/60 વોલ્ટ બરાબર. ઓપ્શન નંબર કયો છે આપણો, બી ઇઝ ધ રાઇટ આન્સર. નેક્સ્ટ જોઈએ 447. આર ત્રિજ્યાની એક બહુ મોટી વાહક લૂપ, ચાલો આ જે છે એ માની લો કે વાહક લૂપ છે જેની ત્રિજ્યા કેટલી છે તો કે કેપિટલ આર જેટલી છે, અને સ્મોલ આર ત્રિજ્યાની એક બીજી લૂપ સમકેન્દ્રીય બને તેમ મૂકેલી છે. ચાલો સમકેન્દ્રીય મૂકેલી આ બીજી રીંગ, એની ત્રિજ્યા કેટલી છે ભાઈ તો કે સ્મોલ આર જેટલી છે. બંને લૂપ સમતલસ્થ પણ છે એટલે એક જ સમતલની અંદર છે. આ બંને લૂપના તંત્રનું અન્યોન્ય પ્રેરકત્વ કેટલું થાય, જુઓ હમણાં જ આપણે સૂત્ર ધાર્યું હતું એ ખાલી જગ્યાના સમપ્રમાણમાં હોય એવું કીધું, એમાં આપણે આખે આખું સૂત્ર જે છે એ કેલ્ક્યુલેટ કર્યું. આની અંદર આપણે શું કરવાનું છે તો કે એનું સમપ્રમાણ કોનું છે એ વાત કરવાની છે. તો ત્યાં જો આપણે આવું સૂત્ર મેળવ્યું હતું
एम इज इक्वल टू फाइ डिवाइड बाय आई, फाइ एटले तो के एन ए बी ना छेदमां आई, बराबर। एन जे छे ई एमनम, ए जे छे ई नानी रिंगनो एरिया केटलो हतो तो के पाई आर स्क्वेर, आ मोटी रिंगनुं मेग्नेटिक फील्ड केन्द्र पासे तो के म्यू झीरो आई डिवाइड बाय टू आर अने डिवाइड बाय आई, अहीं एक एक आई कैंसल थयो तो એટલે એમ ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઝીરો પાઈ એન આ કેપિટલ સ્મોલ આર સ્ક્વેર છેદમાં ટુ કેપિટલ આર. હવે કેના સમપ્રમાણમાં જો આટાની સંખ્યા અચળ હશે, મ્યુ ઝીરો અચળ, આ પાઈ ટુ અચળ, ખાલી અહીંયા આર અને કેપિટલ આર આ બે જ આપણી પાસે ચલ છે, તો તમે લખી શકો અહીંયા એમ ચલે છે આર સ્ક્વેર અપોન આર. જુઓ અહીંયા સુધી આપણે સૂત્ર લાસ્ટ એમસીક્યુમાં તર્યું હતું, પણ સમપ્રમાણમાં તમે જોવા જાઓ એટલે આર સ્ક્વેર ડિવાઈડ બાય કેપિટલ આર, એટલે કે ઓપ્શન નંબર સી જે છે એ આપણો સાચો આન્સર છે. નેક્સ્ટ જોઈએ 448. કોઈ કોઈલ એક્સ અને વાય પરિપથમાં એવી રીતે જોડાયેલી છે કે જેથી એક્સમાં પ્રવાહના ફેરફાર 2 એમ્પિયર થાય, એટલે આઈ ઇઝ ઇક્વલ ટુ કેટલા થયા, 2 એમ્પિયરમાં ફેરફાર થાય છે ડેલ્ટા આઈ. ત્યારે બીમાં ફ્લક્સનો ફેરફાર એટલે ડેલ્ટા ફાઈ જે છે એ કેટલો છે, તો કે 0.4 વેબર છે, બરાબર. તો અન્યોન્ય પ્રેરકત્વ જે છે એનું કેટલું થાય, ચાલો આની અંદર એ સેમ ટુ સેમ પાછો એ જ ક્વેશ્ચન આપણને મળ્યો કે એમ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા, સોરી, ડી ફાઈ બાય ડેલ્ટા આઈ અથવા ફાઈ અપોન આઈ. ફાઈની વેલ્યુ કેટલી, તો કે 0.4 ડિવાઇડ બાય 2, તો કેટલો આવશે 0.2 હેનરી, બરાબર છે. ચાલો 0.2 એટલે ઓપ્શન નંબર કયો થયો, એ ઇઝ ધ રાઈટ આન્સર, બરાબર. જો આ ટાઈપના એક જ પ્રકારના એમસીક્યુ આપણને આના ઉપરથી ઘણી બધા વારંવાર પૂછાયેલા છે, આ બધા જ ક્વેશ્ચનો જે છે એ તમે જોઈ શકો છો આગળની સ્લાઇડની અંદર, એ આ બધા એમસીક્યુ એક સરખા જ છે, બધા એ પૂછે છે ગુજકેટની અંદર. એટલે એક વસ્તુ અહીંયા કહી શકાય કે ભાઈ આ ઇન્ડક્ટરવાળો આખો પોઈન્ટ છે, બરાબર, આપણા માટે પ્રેરકત્વવાળો, અન્યોન્ય પ્રેરકત્વ અને આત્મપ્રેરકત્વ એ પોઈન્ટ ગુજકેટની એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી છે. નેક્સ્ટ, કોઈ એક કોઇલ એક તરફ ચુંબક અને તેની અક્ષની દિશામાં ગતિ કરે છે. ચાલો આ એક કોઇલ છે, એના તરફ એક ચુંબક જે છે એ આ દિશામાં ગતિ કરે છે. જો એક કોઇલ તરફ એક ચુંબક તેની અક્ષની દિશામાં ગતિ કરે છે, મતલબ આ તરફ એ ગતિ કરે છે, ત્યારે કોઇલમાં ઈએમએફ ઈ જેટલું ઈએમએફ છે એ ઉત્પન્ન થાય છે. ચાલો અહીંયા ઈએમએફ કેટલું ઉત્પન્ન થયું, ઈ જેટલું. ક્યારે, જ્યારે આ જે છે એ કેવી છે, તો કે સ્થિર જે છે, આ જે છે એ ગતિ કરે છે આ ડાયરેક્શનમાં. હવે જો કોઇલ પણ ચુંબક તરફ ગતિ કરે, મતલબ કોઇલની પણ ગતિ અહીંયા તમને આપી કે કોઇલે આ તરફ ગતિ કરે છે, તો પ્રેરિત ઈએમએફ ખાલી જગ્યા થાય. જુઓ અહીંયા આ ગતિ કરતો હોય ત્યારે ઈએમએફ ઉત્પન્ન થાય, એનું સૂત્ર શું, તો કે ઈએમએફ ઈ ઇઝ ઇક્વલ ટુ બી વી એલ. તો જ્યારે બંને ગતિ કરશે એટલે બેનો સાપેક્ષ વેગ જે છે એ 2V થઈ જશે. માનો કે આ વી છે, આ વી છે, બરાબર. બે સમાન વેગથી ગતિ કરતા હોય, બે વિરુદ્ધ દિશામાં થાય, સાપેક્ષ વેગ કેટલો થાય, તો કે 2V જેટલો. તો અહીંયા વી જે છે ને એ આપણે ડબલ મૂકવાનું થાય વી, તો ઈએમએફ જે છે એ પણ કેટલું થઈ ગયા હોય, 2 ઈએમએફ. કારણ કે અહીંયા તમે જોશો ઈ ચલે છે વી, આવું કંઈક સંબંધ આપણને સૂત્ર ઉપરથી દેખાય છે. તો વેગ અહીંયા ડબલ થયો, બે એક દિશામાં છે એટલે, એટલે ઈએમએફ જે છે પણ એ કેટલું થઈ જશે, ડબલ. જુઓ અહીંયા એક વસ્તુ ધ્યાન એ રાખશું કે ચુંબક તરફ ગતિ કરે, જો અહીંયા તમને એવું કીધું હોત કે ચુંબકથી દૂર તરફ ગતિ કરે છે, તો બંને એક જ દિશાની ગતિ, તો સાપેક્ષ વેગ છે તમારો ડેલ્ટા વી ઝીરો થાય, તો ઈએમએફની વેલ્યુ જ કેટલી થઈ જાય, 0 થાય. જો બે દૂર તરફ ગતિ કરતા હોય બંને, તો સોરી કોઇલ જે છે એ દૂર તરફ ગતિ કરતી હશે અહીંયા ત્યારે. નેક્સ્ટ છે 450. એક ગૂંચડામાં 0.05 સેકન્ડમાં વિદ્યુત પ્રવાહ સમાન દરથી બદલાઈને +2 એમ્પિયરથી -2 એમ્પિયર થાય છે. આત્મપ્રેરકત્વ જે છે એ 0.1 હેનરી છે. જો અહીંયા તમને સમયનો ફેરફાર આપ્યો, ડેલ્ટા ટી કેટલો, તો કે 0.05 સેકન્ડ. સમયનો પ્રવાહનો ફેરફાર એટલે કે ડેલ્ટા આઈ બરાબર I2 - I1. I2 કેટલો, તો કે -2. -I1 કેટલો, તો કે +2, એટલે અહીંયા કેટલો આવશે, -4 એમ્પિયર. 4 એમ્પિયર પ્રવાહ ઘટ્યો, બરાબર. તો આત્મપ્રેરક તો તમને આપી દીધું છે L, જે કેટલું છે, તો કે 0.1 હેનરી.
तो प्रेरित थतु ईएमएफ जे छे ई केटलू होय ई आपणे मेळववानुं छे। चलो अहींया केवी रीते मळशे भाई प्रेरित थतु ईएमएफ, तो के ईएमएफ ई इज इक्वल टू एल डी आई अथवा तो डेल्टा आई बाय डेल्टा टी, आने आपणे मानांकमां राखशुं बराबर। एल नी वेल्यू केटली, तो के 0.1, डेल्टा आई मानांकमां माइनस 4 छे अहींया 4 मूकीए, डिवाइड बाय टी एटले 0.05 सेकंड छे। तो अहींया तमे जोशो आनो पॉइंट दूर करो एटले 1/10 आवे, आ ऊपर 4 छे, अहींया 5ना पॉइंट दूर करो एटले अंशमां 100 आवे। तो अहींया 1 1 0 कैंसल, 5 2 10 अने 4 2 8, ईएमएफ जे छे ई तमारुं लगभग केटलुं थशे, तो के 8 वोल्ट जेटलुं क्रिएट थशे। ऑप्शन नंबर 2 ए इज़ द राइट आंसर। नेक्स्ट जोईए 451, ધાતુની તકતીમાં એડી પ્રવાહ ખાલી જગ્યાના કારણે ઉત્પન્ન થાય। જો એડી પ્રવાહ જે છે એ સમય સાથે ચુંબકીય ક્ષેત્ર બદલાતું હોય ત્યારે એડી પ્રવાહ ક્રિએટ થાય, કારણ કે સમય સાથે મેગ્નેટિક ફિલ્ડ બદલાય એટલે એની અંદરના આયનો છે એ વર્તુળાકાર ગતિ મંડે કરવા, એને આપણે એડી કરંટ કહીએ છીએ બરાબર। નેક્સ્ટ 452, 500 આટાવાળા અને 0.15 મીટર સ્ક્વેર આડછેદના ક્ષેત્રફળવાળા, ચાલો આટાઓની સંખ્યા આપણને આપી છે, એન ઇઝ ઇક્વલ ટુ 500 છે, એરિયા જે છે એ કેટલો છે, તો કે 0.15 મીટર સ્ક્વેર છે। વિદ્યુત વાહક ગુચડાને લંબ એવા ચુંબકીય ક્ષેત્રમાં 0.4 સેકન્ડમાં, સમય અહીંયા તમને આપ્યો છે 0.4 સેકન્ડમાં, 2 ટેસ્લાથી 1 ટેસ્લા જેટલો ફેરફાર કરવામાં આવે છે। મેગ્નેટિક ફિલ્ડનો ફેરફાર એટલે કે ડેલ્ટા બી કેટલો થયો, તો કે B2 - B1, B2 કેટલા, તો કે 1 ટેસ્લા, 1માંથી કેટલા બાદ કરવાનું થાય, તો કે 0.2, એટલે 0.8 ટેસ્લાનો ફેરફાર થયો। તો પ્રેરિત થતું ઈએમએફ જે છે એ કેટલું હશે, ચાલો તો અહીંયા આપણે કેવી રીતે મેળવશું ભાઈ, તો કે ફેરેડેનો નિયમ લગાડીએ, EMF E is equal to N delta phi by delta T। તો અહીંયા N delta phi નથી, આપણને delta B આપ્યો છે અને આ delta T આપ્યો છે, તો phi ની જગ્યાએ આપણે મૂકીએ B into A, A અચળ છે એ બહાર નીકળી જાય, તો અહીંયા તમને મળશે delta B ના છેદમાં delta T। ચાલો આટાઓની સંખ્યા કેટલી છે, તો કે 500, એરિયા જે છે એ કેટલો છે 0.15, એટલે આપણે 15/100 એવું કંઈક મૂકું, ગુણ્યા ડેલ્ટા બી કેટલો છે, તો કે 0.8, એટલે કે 8/10 છેદમાં ડેલ્ટા ટી કેટલું છે 0.4, એટલે 4 આ ઉપર અંશમાં મૂકી દઉં હું 10। ચાલો ઉડે એટલું ઉડાડીએ, આ 10 10 કેન્સલ થશે, ત્યાર પછી આ 4 2 8 જે છે અહીંયા કેન્સલ થાય, આ બંને જે છે અહીંયા કેન્સલ થશે, તો 15 2 30 30 ગુણ્યા 5 એટલે 150 વોલ્ટ બરાબર। ઈએમએફ જે છે એ લગભગ કેટલું આવશે, 150 વોલ્ટ જેટલું ક્રિએટ થશે। નેક્સ્ટ જોઈએ 453 નંબરનો એમસીક્યુ છે, એક એસી જનરેટરમાં કોઇલમાં 100 આટાઓ છે, ચાલો આટાઓની સંખ્યા આપણને આપેલી છે 100 છે, તેમાં આડછેદનું ક્ષેત્રફળ જે છે એ કેટલું છે, તો કે 2.5 મીટર સ્ક્વેર, એટલે એરિયા જે છે એ કેટલો થયો આપણો 2.5 મીટર સ્ક્વેર જેટલો થયો, એમાં 60 રેડિયન પર સેકન્ડના નિયમિત કોણીય વેગથી, આ કોણીય વેગ એટલે કે ઓમેગા તમને આપ્યો કેટલો છે, તો કે 60 રેડિયન પ્રતિ સેકન્ડ, આટલો કંઈક કોણીય વેગ છે, 0.3 ટેસ્લાના સમાન ચુંબકીય ક્ષેત્રમાં ભ્રમણ કરે છે, મેગ્નેટિક ફિલ્ડ કેટલું છે ભાઈ, તો કે 0.3 ટેસ્લા બરાબર। જનરેટરમાં ઉત્પન્ન થતું મહત્તમ વિદ્યુત સ્થિતિમાન જે છે એ કેટલું હોય, કેટલા કિલો વોલ્ટ એવું કંઈક તમને કીધું છે, તો વોલ્ટેજ સૂત્ર વી ઇઝ ઇક્વલ ટુ V0 sin ωt। હવે આ V0 છે એ શું હતું, તો કે NAB ω sin ωt, મહત્તમ કીધું છે તો સાઇનની મહત્તમ કિંમત આપણે 1 કાઉન્ટ કરશું, તો અહીંયા તમને સૂત્રમાં શું મળશે ભાઈ, તો કે વી મેક્સિમમ જે છે એ NAB ω આ મળશે, આ મેક્સિમમ થયું। ચાલો બધી કિંમતો આપેલી છે આપણને, તો કે આટાઓની સંખ્યા, તો કે 100, એરિયા જે છે એ કેટલો, તો કે 2.5, એટલે હું અહીંયા લખું 25/10, બી જે છે એ 0.3, એટલે કે 3/10,
गुणिया ओमेगा जे छे ई केटला आव्या छे तो के 60 जेटलो आव्यो छे तो अहींया 0 0 आ बे 0 कैंसल तो केटला आवशे 25 तेरी 75 अने 75 गुणिया 60 तो वी मेक्सिमम जे छे ई तमारो केटला थशे तो के पहेला 0 मूकीए 6 5 30 3 6 7 42 43 44 અને 45 4500 વોલ્ટ જેવું તમને મળશે પણ વાત છે અહીંયા કિલોમાં ફેરવવાની તો 3 પોઈન્ટને આપણે ફેરવશું તો આવું કંઈક થાય 4.5 ગુણ્યા 10^3 વોલ્ટ આ થઈ ગયું કિલો તો વી મેક્સિમમ તમારો કેટલો આવ્યો 4.5 કેવી કેવી અહીંયા આપ્યું છે તો 4.5 આપણો આન્સર થયો ઓપ્શન નંબર બી ચાલો નેક્સ્ટ છે 454 જો આર અને એલ અવરોધ અને આત્મપ્રેરકત્વ દર્શાવેલા હોય તો ખાલી જગ્યા એ સમય આ જે છે એ સમય છે સમયનું પરિમાણ દર્શાવે છે સમય એટલે કે સેકન્ડ આવવું જોઈએ એકમની અંદર તો કયું ઓપ્શનમાંથી છે જુઓ એક વસ્તુ અહીંયા ફિક્સ છે કે આર જે છે ને એનો એકમ કયો છે ભાઈ તો કે ઓહમ છે બરાબર હવે વાત રહી એલની તો એલનો એકમ એલનો એકમ છે ને આપણે સમા ઉપરથી મૂકીએ તો કે ચેપ્ટર નંબર 7માં જોઈ ગયા કે એક્સ એલ ઇઝ ઇક્વલ ટુ ઓમેગા એલ આવું કંઈક થાય એક્સેલ એટલે એક પ્રકારના અવરોધનો એકમ થયો એટલે ઓહમ થયો બરાબર ઇઝ ઇક્વલ ટુ ઓમેગાનો એકમ શું થાય તો કે સેકન્ડ ઇન્વર્સ તો આ સેકન્ડ ઇન્વર્સ જવા દો છેદમાં એટલે ઓમેગા ડિવાઈડ બાય સેકન્ડ ઇન્વર્સ સેકન્ડ ઉપર જાય એટલે ઓમેગા સેકન્ડ ઈ જે છે ને એ કોનો એકમ થયો એલનો એકમ થયો તો એલનો એકમ તમે એક આવો લખી શકો કયો તો કે ઓમેગા સેકન્ડ તો હવે કયો સેકન્ડ નથી તો કે હું આના છેદમાં આ ગુણોત્તર લઉં જો એલ અપોન આરનો ગુણોત્તર લઉં તો એલ એટલે ઓમેગા સેકન્ડ ડિવાઈડ બાય આર એટલે ઓમેગા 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 કેન્સલ થાય ખાલી શું વધે તો કે સેકન્ડ વધે તો એ સમયનો પરિમાણ થયું તો આન્સર શું આવશે એલ અપોન આર ઓપ્શન નંબર બી ચાલો ક્લિયર છે નેક્સ્ટ જોઈએ 455 સમાન આત્મપ્રેરકત્વ એલ ધરાવતા બે ગૂંચળાઓને સમાંતરમાં જોડવામાં આવે છે બરાબર ચાલો આ એક એલ થયો આ જે છે એ બીજો એલ થયો એકબીજાને સમાન જોડવામાં સમાન આત્મપ્રેરકત્વ એલ ધરાવતા બે ગૂંચળાઓને સમાંતર જોડવામાં આવ્યા હવે આ જોડાણ સાથે એક 5 મિલી આત્મપ્રેરકત્વવાળા ગૂંચળાને શ્રેણીમાં જોડવામાં આવે છે ચાલો અહીંયા 5 મિલી હેનરીવાળું જે છે એને શ્રેણીમાં જોડ્યું તો એલની કિંમત કેટલી હશે આની એલ છે આની એલ છે ચાલો એ કેટલી હોય આપણે કેલ્ક્યુલેટ કરવાની છે સમતુલ્ય એટલે કે બધાયનું કુલ કેટલું દઈ દીધું છે ભાઈ 15.15 મિલી હેનરી તો જો અહીંયા ઇન્ડક્ટરનું જોડાણ છે એ અવરોધની જેમ ગણવાનું કે સમાંતર છે તો એનું સમતુલ્ય સમાંતર અહીંયા ઇન્ડક્ટર આપેલા હોય તો સમતુલ્ય તમને આ રીતે મળશે 1/L = 1/L1 + 1/L2 અને જો શ્રેણી જોડાણ હોય તો L1 + L2 આવું કંઈક મળશે તો આ બે સરખા છે એટલે આનું કેટલું થઈ ગયું અત્યારે આ બેનું કેટલું થઈ ગયું તો કે L/2 આવું કંઈક થયું L/2 અને આ બે શ્રેણીમાં છે એટલે L/2 + 5 મિલી હેનરી = શ્રેણીમાંથી સરવાળો એટલે બરાબર કેટલા થઈ ગયા તો કે 15 મિલી હેનરી આવું કંઈક થયું અને આ બાજુ જવા દો એટલે કેટલા આવશે તો કે 10 5 આ બાજુ જાય એટલે -10 મિલી હેનરી બરાબર L/2 2 ઉપર જાય એટલે L = 10 × 2 એટલે કે 20 મિલી હેનરી આવું જે છે એ તમારો આન્સર આવશે ઓપ્શન નંબર ડી 20 મિલી હેનરી ચાલો ક્લિયર છે નેક્સ્ટ જોઈએ 456 નંબરનો MCQ 25 આટા અને 20 cm² ક્ષેત્રફળવાળા આટાઓની સંખ્યા એન તમને આપ્યા છે 25 આટા એરિયા તમને આપ્યો છે 200 cm² અને મીટર સ્ક્વેરમાં કન્વર્ટ કરશો એટલે 200 × 10⁻⁴ મીટર સ્ક્વેર આવું થાય આટલી તીવ્રતાવાળા ચુંબકીય ક્ષેત્રને લંબરૂપે ગોઠવેલું છે ચાલો આ વેબર જે છે એ ફ્લક્સ ફાઈ આપ્યો છે તો φ = 0.02 વેબર ગૂંચળાનો અવરોધ આપ્યો 1 μΩ R = 1 µ·10⁻⁶ છે તેમને ક્ષેત્રીય ચુંબકીય ક્ષેત્રમાંથી ખસેડી લેવામાં આવે
तो उत्पन्न थतो विद्युत भार जे छे ई केटलो होय। चलो विद्युत भार अने फ्लक्स वच्चेनो संबंध तमारे चेक करवो होय तो ई तमने आवो कंईक मळे। विद्युत भार क्यू इज इक्वल टू एन डेल्टा क्यू इज इक्वल टू एन डेल्टा फाय डिवाइड बाय आर, आवो कंईक जे छे ई तमने संबंध मळे। विद्युत भार गोतवो होय तो विद्युत भार एन केटला छे तो के 25 छे। फ्लक्सनो फेरफार जे छे ई केटलो थशे तो के 0.02, કારણ કે પહેલાં ત્યાં હતું એટલે આટલું છે, હવે બહાર કાઢ્યા એટલે ફ્લક્સ 0 થયું, તો અહીંયા આ 5.1 આટલા છે, બહાર કાઢ નાખ્યો એટલે ફ્લક્સ 0 વેબર થઈ ગયું, તો ડેલ્ટા ફાઈ જે છે એ 0.02 તમને મળે। અને આર જે છે એ કેટલો છે તો કે 10^-6। એક મિનિટ, અહીંયા જે છે એ ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે, વેબર પર મીટર સ્ક્વેર હશે, આ જે છે એ વેબર પર મીટર સ્ક્વેર હશે। તો અહીંયા ડેલ્ટા ફાઈ છે એની આપણે બી એ કરશું, બીની વેલ્યુ આવી ગઈ છે, એરિયા કેટલો આવશે તો કે 200×10^-4। ચાલો ક્લિયર છે, આ મેગ્નેટિક ફિલ્ડ થયું બી। ઓકે તો આ 25×, આ 2 ના છેદમાં આપણે જવા દઈ 100 બરાબર, પછી આ 200×10, આ માઇનસ 6 ઉપર જાય એટલે પ્લસ, એટલે 10^2 એટલે 100 થઈ ગઈ। ચાલો અહીંયા આ 100 જે છે એ કેન્સલ થશે તો અહીંયા તમને કેટલું મળશે, 25×2 એટલે 50×200 બરાબર, એટલે લગભગ 10,000। એટલે એને તમારે માઇક્રો મિલીમાં મેળવવું હોય તો 10 માઇક્રોકુલમની અંદર મેળવીએ, અહીંયા જે છે એ આપણું માઇક્રોકુલમ જેવું હશે બરાબર। તો માઇક્રોકુલમમાં કેટલું આવશે તો કે આ 10,000 કુલમ થયો, માઇક્રોમાં 10^-6 જોઈ, અહીંથી 1, 2, 3, 4, 5 અને 6 એટલે કે 0.01 કુલમ જેટલું થયું, 0.01 માઇક્રો કુલમ બરાબર। ચાલો નેક્સ્ટ છે 457। આકૃતિમાં દર્શાવેલા નેટવર્કે પરિપથનો એક ભાગ દર્શાવેલ છે, બેટરીનો અવરોધ અવગણ્ય છે, કોઈ એક ક્ષણે પ્રવાહ છે એ 4 એમ્પિયર છે। ચાલો અહીંથી આ પ્રવાહ જે છે એ પ્રવાહ આપણને કેટલો આપેલો છે તો કે 4 એમ્પિયર આપેલો છે, તો તે 10^3 એમ્પિયર પર સેકન્ડના દરથી ઘટાડો થતો હોય, મતલબ કે અહીંયા જે પ્રવાહનો ફેરફાર થાય ઘટાડો એટલે કે DI/DT એ કેટલો થશે તો કે 10^3 એમ્પિયર પર સેકન્ડ, આટલો કંઈક ઘટાડો થાય। તો એ અને બી બિંદુ વચ્ચેનો સ્થિતિમાનનો તફાવત કેટલો હોય, એ બિંદુ જે છે એ આપણો અહીંયા છે, બી બિંદુ અહીંયા છે, બેટરીની અંદર અહીંયા એક મિસ્ટેક છે, આ જે છે એ આપણો પોઝિટિવ ટર્મિનલ છે, આ જે છે એ આપણો નેગેટિવ ટર્મિનલ, અહીંયા ટર્મિનલ આપેલા છે, પ્રવાહ જે છે એ આ દિશામાં, એટલે આપણે કિર્ચોફનો નિયમ લગાડી, સૌથી પહેલાં અહીંયા તો કે વોલ્ટેજ જે છે એ VA, અહીંયા આમ જાય પ્રવાહ આ દિશામાં છે એટલે માઇનસ, પ્રવાહ 4, અવરોધ છે એ કેટલો તો કે 2, પછી અહીંયા નેગેટિવ આવ્યું એટલે અહીંયા પોઝિટિવ મૂકશું, પોઝિટિવ કેટલા તો કે 15 વોલ્ટ, અહીંયા આ બાજુ જાય એક જ દિશા છે એટલે એ માઇનસ આવશે, પણ આનું EMF શું થાય તો કે LdI/dt આગળ માઇનસ, તો અહીંયા વધારાનું એક માઇનસ, L જે છે એ કેટલા છે તો કે 5×10^-3 મિલી હેનરી, અને DI/dtની વેલ્યુ કેટલી તો કે 10^3 બરાબર, અને બરાબર શું આવી ગયું તો કે VB। ચાલો આવું કંઈક આપણને સૂત્ર મળ્યું, તો આ આપણું VA માઇનસ 4×8 આ પ્લસ 15, આ માઇનસ માઇનસ પ્લસ, આ 10^-3 10^+3 અહીંયા કેન્સલ એટલે અહીંયા ખાલી 5 વધ્યું બરાબર VB, શું ગોતવાનું છે આપણે A-B, તો આ બીને આ સાઈડ લઈ લ્યો તો VA-VB, હવે અહીંયા વધશે કેટલું તો કે 15×5 = 20, 20-8 એટલે 12, પ્લસ 12થી આ બાજુ જાય એટલે માઇનસ 12 વોલ્ટ, ઓપ્શન નંબર B સાચો છે। ચાલો ક્લિયર છે, નેક્સ્ટ જોઈએ 458। 0.5 મિલી હેનરીનું આત્મવલયક ધરાવતા પ્રવાહ 4 એમ્પિયર હોય તો કેટલી ઉર્જા સંગ્રહ થાય, અગાઉ આવી ગઈ એમ 1/2 LI² ઇન્ડક્ટરની અંદર સંગ્રહિત ઉર્જા, યુ ઇઝ ઇક્વલ ટુ 1/2 LI² તો અહીંયા તમને શું મળશે, 1/2 L ની કિંમત 0.5 એટલે 5×10^-3 I² એટલે 2^4, તો અહીંયા 5×2 = 4 અને 5×2 = 10, ખાલી 10^-3 જે છે એવું કંઈક તમને મળશે બરાબર છે। ઓકે 1/2 LI²
एल ની વેલ્યુ છે 0.5 મિલી એટલે 5 ના છેદમાં 10, 10 ની માઇનસ 3, પ્રવાહ છે એ 2 નો વર્ગ 4, અહીંયા 2 2 4 5 2 10, 10 કેન્સલ, 10⁻³ જૂલ. ચાલો બરાબર, આવું કયું થયું? તો કે ઓપ્શન નંબર ડી, 10⁻³. રેડી, નેક્સ્ટ. 100 સેન્ટીમીટર² પૃષ્ઠ ક્ષેત્રફળ ધરાવતા 50 આટાવાળા એક ગુચડાને, ચાલો એરિયા જે છે એ તમને આપ્યો છે, કેટલો છે? 100 સેન્ટીમીટર² એટલે કે 100 સેન્ટીમીટર² પૃષ્ઠ ક્ષેત્રફળ ધરાવતા એટલે એરિયા જે છે એ તમને અહીંયા આપેલો છે કેટલો? તો કે 100 સેન્ટીમીટર² બરાબર, એટલે કેટલું આવશે? 100 × 10⁻⁴ મીટર² એટલે 10⁻²⁰ મીટર², આટલો એરિયા થયો. 50 આટાવાળા એટલે એનની વેલ્યુ જે છે એ તમને કેટલે આપી? તો કે 50 0.02 વેબર પર મીટર² તીવ્રતા એટલે મેગ્નેટિક ફિલ્ડ તમને આપ્યું છે 0.02 વેબર પર મીટર² અવરોધ જે છે એ ગુચડાનો કેટલો છે? તો કે 2 ઓહમ છે. એને 1 સેકન્ડમાં ચુંબકીય ક્ષેત્રમાંથી બહાર કાઢવો છે. સમય તમને આપી દીધો 1 સેકન્ડ ટાઈમ. એટલે આ ડેલ્ટા ટી થયો, આ ડેલ્ટા બી થયો. તો વિદ્યુતભાર ગણતરી કરવાની, જો સેમ ટુ સેમ આપણે અગાઉ આવી ગયું આ, ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ એન ડેલ્ટા ફાઈ, ફાઈ એટલે બી એ અપોન આર મૂકી દેવાનું બરાબર. ચાલો આટા કેટલા છે અને અહીંયા ટી મૂકવાનું થશે ડીબી બાય ડીટી. તો એન એટલે કેટલા દિવસે ભાઈ? એન તો કે 50, બી જે છે કેટલું છે? તો કે 0.02 એટલે 2 ના છેદમાં આપણે 100 કરી નાખીએ. એરિયા છે એ કેટલો આવ્યો? તો કે 10⁻², સમય તો આપણે 1 સેકન્ડમાં જ હતું બરાબર છે. તો ડેલ્ટા ક્યુ કેટલો આવશે? 50 × 2 એટલે 100, 10⁻². આરની કિંમત મૂકવાની રહી ગઈ છે, આરની વેલ્યુ કેટલી છે? ડિવાઈડ બાય 2 બરાબર. તો 1 ના છેદમાં 2 એટલે 0.5 થયા, અને ગુણ્યા 10⁻², 2 પોઈન્ટ આમ જવા દો એટલે 0.005 કુલમ. કયો ઓપ્શન થયો? ઓપ્શન નંબર ડી. ચાલો નેક્સ્ટ છે 460. 3 હેનરી આત્મવિરોધકત્વ ધરાવતા 3 શુદ્ધ ઇન્ડક્ટરો, જો અહીંયા આકૃતિ જે આપેલી છે એ આવી કંઈક છે. અહીંયા એ છે, આ એક ઇન્ડક્ટર છે, અહીંયા એક ઇન્ડક્ટર છે, અહીંયા એક ઇન્ડક્ટર છે, અને આ બી આને અને આને જોડેલા છે, અહીંયા અને આ જોડેલા છે. ચાલો તો આનું સમતુલ્ય ઇન્ડક્ટન્સ કેટલું થાય? દરેક ઇન્ડક્ટર છે એ 3 હેનરીના છે. દરેક ઇન્ડક્ટર છે એ કેટલાના છે ભાઈ? 3 હેનરીના. તો આ જો આ બિંદુ એ અને આ બિંદુ બી, એમાંથી અહીંયા 2 કટકા પડ્યા. જો અહીંયા 2 કટકા પડશે, આ એક છે આવડું આ 3 હેનરીનો, તો અહીંયા તમે જુઓ આ આપણો આવી ગયો છે અહીંથી આ પૈસા, આગળ એ 2 કટકા પડે એટલે એમાંથી જ કટકા પડે એવું થયું, એમાંથી જ કટકા પડે એવું થયું એટલે એમાંથી જ આ રીતે બીજા 2 કટકા થયા. બેમાંથી પાછા 1-1 છે. તો પહેલાં આપણે આને દર્શાવીએ આવડવા, તો કે આ 3 હેનરીનો, પછી આને દર્શાવીએ તો કે એ જે છે એ કેટલો? તો કે 3 હેનરી. અને બધા જ આ એક તો સીધો બી પાસે કનેક્ટ થઈ ગયો બરાબર, અને આ જેડો જે છે એ પાછો બી આરે કનેક્ટ થાય એટલે બધા જ કછેડાઓ જે છે એ બી સાથે અહીંયા કનેક્ટ થાય છે. એનો મતલબ એવો થયો કે 3 સમાંતરમાં થયા, 3 સમાંતરમાં થાય એટલે સમતુલ્ય ઇન્ડક્ટન્સ એલ ઇઝ ઇક્વલ ટુ 1/3 + 1/3 + 1/3 એટલે કે 3/3 ઇઝ ઇક્વલ ટુ એલ. તો એલ ઇઝ ઇક્વલ ટુ 1 હેનરી જેવું થાય. સમતુલ્ય ઇન્ડક્ટન્સ 3 સમાંતરમાં છે એટલે 3/3 મૂકી દો તોય ચાલે, 1 હેનરી મળશે. નેક્સ્ટ છે 100 સેન્ટીમીટર² ક્ષેત્રફળ, એટલે અહીંયા તમે એરિયા મૂકો 100 સેન્ટીમીટર² અહીંયા હું ડાયરેક્ટ લખી નાખું 10⁻²⁰ મીટર² એક ચોરસ કોઇલને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે મૂકેલી છે. જો ચુંબકીય ક્ષેત્ર એટલે મેગ્નેટિક ફિલ્ડ તમને અહીંયા આપેલું છે કેટલું છે? તો કે 10⁻³ વેબર પર મીટર સ્ક્વેર, આટલું કંઈક ચુંબકીય ક્ષેત્ર છે.
तो इन्हें संकड़ायेलू फ्लक्स केटलू होय। चलो फ्लक्स आ इजी थी गयु, फ्लक्स फाइ इज इक्वल टू बी इंटू ए, बहु इजी एमसीक्यू है। आ बी के तो के 10^3, एरिया के तो के 10^-2 एट के आया 10 वेबर, 10 वेबर ऑप्शन नंबर ए जे छे ई साचो छे। नेक्स्ट जोईए 462 आकृति में दर्शावेलू नेटवर्क, जो पेला जेवी ज आकृति छे कि अहीं बिंदु ए छे, आ जे छे ई अवरोध छे 1 ओहमनो, अहीं बेटरी छे आ 15 वोल्टनी, अहीं जे छे ई आ इंडक्टर छे अने आ बिंदु बी छे। एल जे छे ई 5 मिली हेनरीनो छे, बराबर आवुं कंईक छे। હવે અહીંયા તમને થોડોક ફેરફાર કરેલો, પ્રવાહ જે છે એ 5 એમ્પિયર કરી નાખ્યો, પ્રવાહ તમારો 5 એમ્પિયર છે અને આ ફેરફારનો દર પાછો એનો એ રોમાં જ હતો એટલો છે, 10^3 એમ્પિયર પર સેકન્ડ એવો છે। તો વિદ્યુત સ્થિતિમાનના તફાવત એટલે કે VB માઇનસ VA ગોતવાનું છે। ચાલો અહીંયા આપણે કિર્ચોફ લગાડશું, તો સૌથી પહેલાં અહીંયા VA, પ્રવાહ આ તરફ, મુસાફરી આ તરફ એટલે માઇનસ, પ્રવાહ છે 5, અવરોધ છે 1। અહીંયા નેગેટિવ ટર્મિનલ આવ્યું એટલે આપણે અહીંયા પોઝિટિવ મૂકશું, કેટલા વોલ્ટ છે તો કે 15, પછી તો કે આ સાઈડ જ કરંટ નીકળશે એટલે પાછો માઇનસ, 2 એક દિશા થઈ। હવે આનું જે છે એ વોલ્ટેજ કેટલો, તો કે માઇનસ LdIdt એટલે 1 માઇનસ અહીંયા બીજું આવ્યું। એલ કેટલો છે તો કે 5×10^-3 ઘાત, DiDt કેટલો તો કે 10^3, અને પછી આવી ગયા છીએ બી પાસે। ચાલો આવું કંઈક જે છે એ આપણને મળ્યું, તો VA માઇનસ 5 + 15 આ બે કેન્સલ થાય એટલે અહીંયા 5 એક વધશે, માઇનસ માઇનસ આ થઈ ગયું પ્લસ, એટલે અહીંયા પ્લસ 5 = VB, માઇનસ 5 + 5 કેન્સલ। શું જોઈએ છે? બી માઇનસ એ જોઈએ, તો બી એમ નામ છે, આ એને આ બાજુ લઈ જાય તો VB માઇનસ VA અહીંયા વધશે 15 વોલ્ટ, પોઝિટિવ 15 વોલ્ટ, ઓપ્શન નંબર સી સાચો થયો। ચાલો નેક્સ્ટ 463 5 સેન્ટીમીટર લંબાઈ ધરાવતો સળિયો, સળિયાની લંબાઈ જે છે એ કેટલી છે તો કે 5 સેન્ટીમીટર એટલે કે 0.05 મીટર, અને આટલા વેબર પર મીટર સ્ક્વેર ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા ધરાવતો એટલે મેગ્નેટિક ફિલ્ડ છે કેટલું, 2×10^-2 વેબર પર મીટર સ્ક્વેર। ચુંબકીય ક્ષેત્રમાં લંબરૂપે ગતિ કરે છે અને એનો પ્રવેગ તમને આપ્યો, પ્રવેગ એટલે શું થાય તો કે dV/dt કેટલો આપ્યો છે, 2 મીટર પર સેકન્ડ સ્ક્વેર। તો પ્રેરિત EMFના વધારાનો દર કેટલો હોય, પ્રેરિત EMFના વધારાનો દર એટલે dE/dt આ જે છે એ આપણે ગોતવાનું છે। હાલો તો અહીંયા આપણે ગતિકીય EMFનું સૂત્ર મૂકશું, ગતિકીય EMF ઇઝ ઇક્વલ ટુ BVL, બરાબર છે, પણ આપણે dE/dt જોઈએ તો વિકલન કરીએ, dE/dt મેગ્નેટિક ફિલ્ડ અચળ, એલ અચળ, અહીંયા આવશે dV/dt, બરાબર, એટલે એ પ્રવેગ થઈ ગયો। તો V કેટલો, BV 2×10^-2, એલ કેટલા છે તો કે 5/100 કરી નાખીએ, અને આ જે dV/dt છે આખે આખું આપણને 2 આપેલું છે, તો 5×2 = 10, 10નું 1 મીંડું કેન્સલ, તો ખાલી અહીંયા 2 જ વધશે, ગુણ્યા 10ની જે છે એ આ 10^1 ઉપર જાય એટલે માઇનસ, એટલે -3 ઘાત થઈ, અહીંયા -4 ઘાત વાળા બધાય છે તો 4 ઘાતમાં ફેરવવું, 1 પોઈન્ટ આમ લઈ લ્યો એટલે 20×10^-4 એકમ શું થાય તો કે આનો વોલ્ટ / t છે એનો સેકન્ડ, એટલે કે 20×10^-4 વોલ્ટ પર સેકન્ડ, વોલ્ટ પર સેકન્ડ। જો અહીંયા બધા આંકડાઓ સરખા છે, એકમની જ કરામત છે, દર કીધું એટલે વોલ્ટ પર સેકન્ડ, ઓપ્શન નંબર ડી છે એ સાચો થયો, બાકી બધામાં 20 તો આવી જ જાય છે। નેક્સ્ટ છે 464 એન આટાવાળા અને ગુચડાના દરેક આટા દીઠ સંકળાયેલા ચુંબકીય ફ્લક્સ φ1 થી φ2 થાય છે, તો ગુચડા સહિત પરિપથનો કુલ અવરોધ R હોય તો પ્રેરિત વિદ્યુત પર કેટલો, હમણાં આપણે વાત કરી ગયા Q = N∆φ/R, આવું કંઈક થાય એટલે N∆φ એટલે શું થાય, φ2 - φ1/R, કયો ઓપ્શન થશે, / R, એટલે ઓપ્શન નંબર બી, N φ2 - φ1/R। નેક્સ્ટ છે 465
एसी जनरेटर में टी बराबर जीरो समय प्रेरित ईएमएफ शून्य है। जुओ टी बराबर एसी जनरेटर वोल्टेज सूत्र शू थे तो वी इज इक्वल टू वी जीरो साइन ओमेगा टी अथवा तो आ लखी सक वी इज इक्वल टू वी जीरो कोस ओमेगा टी। हवे आमाथी कयो मूकू तो ई आपणे आ कंडीशन उपरथी खबर पड़े कि टी बराबर जीरो समय ईएमएफ जीरो। जो हूँ आमा टी बराबर जीरो मूकूँ तो कोस जीरो वन थाय तो जीरो न थाय एटले कोस नथी मूकवानो आपणे साइन मूकवानो कारण के साइन जीरो एटले जीरो। तो एवुं कीधुं छे के टी बराबर पाई बाय टू ओमेगा समय प्रेरित ईएमएफ जे छे ई केटलुं हशे तो आमां किंमत मूकीए आ वी जीरो एटले ई वी मेक्सिमम थयो अहींया साइन ओमेगा ने एम नम राखीए समय केटलो कीधो छे भाई तो के पाई ना छेदमा टू ओमेगा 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 कैंसल थाय पाई बाय टू साइन पाई बाय टू एटले वन तो वी इज इक्वल टू केटला आव्या वी मेक्सिमम एटले के पॉजिटिव ज छे पॉजिटिव वी मेक्सिमम ऑप्शन नंबर ए इज द राइट आंसर। नेक्स्ट जोईए 466 एक गजियो चुंबक एक कोईल तरफ ए झड़पथी अने बीजू धीमेथी गति करे छे एक बार झड़पथी गति करे छे एक बार धीमेथी गति करे छे तो उद्भवतो चुंबकीय बळ बन्नेमां समान होय पहेलामां वधारे बीजामां ओछू वधारे के कशुं कही शकाय नहीं तो जो विद्युतचालक बळ एटले ईएमएफ सूत्र हूँ बी वी एल तो ईएमएफ छे ए वीना समप्रमाणमां थाय छे तो जो झड़पथी हशे एटले वेग वधु तो ईएमएफ वधु उत्पन्न थाय तो पहेला केसमां ईएमएफ छे ए वधु उत्पन्न थशे बीजा केसमां ईएमएफ छे ए ओछू उत्पन्न थशे એટલે પહેલામાં વધારે બીજામાં ઓછું ઓપ્શન નંબર બી છે એ સાચો છે। નેક્સ્ટ ચુંબકીય ફ્લક્સનું પારિમાણિક સૂત્ર ખાલી જગ્યા છે ચાલો ચુંબકીય ફ્લક્સ એટલે ફાઈ ફાઈ ઇઝ ઇક્વલ ટુ બી ઇન્ટુ એ બીનું સૂત્ર શું છે તો કે એનું આપણે પારિમાણિક સૂત્ર નથી ફોર્સનું ખબર હોય તો એફ ઇઝ ઇક્વલ ટુ બી આઈ એલ આવું થાય એમાં બીને તમે કરતા બનાવો તો એફના છેદમાં આઈ એલ થાય આની કિંમત અહીંયા મૂકો કે એફ એ ના છેદમાં આઈ એલ। હાલો હવે આપણે પારિમાણિક સૂત્ર લખીએ ફાઈક્સ ફ્લક્સનું ફોર્સનું કેટલું તો કે એમ વન એલ વન ટી માઇનસ ટુ કિલોગ્રામ મીટર પર સેકન્ડ સ્ક્વેર એરિયા જે છે એનું એલ ટુ મીટર સ્ક્વેર પ્રવાહ જે છે એનું એ વન સમય જે છે એનું ટી વન તો ફ્લક્સનું પારિમાણિક સૂત્ર આપણને ફાઇનલ મળશે એમ વન એલ જે છે એ કેટલા થશે તો કે થ્રી ટી આ ઉપર જાય એટલે માઇનસ એટલે કે ટી માઇનસ થ્રી અને એ છે એ માઇનસ વન તેર એકત્રીસ છેલ્લા બે માઇનસ બરાબર છે। અહીંયા ક્યાં છે લોચો ફ્લક્સનું બી ફાઈ ઇઝ ઇક્વલ ટુ બી ઇન્ટુ એ બી એટલે એફ ઇઝ ઇક્વલ ટુ બી આઈ એલ બીને કરતા બનાવ્યું એટલે એફના છેદમાં આઈ એલ એફની કિંમત એફ એ અપોન આઈ ઇન્ટુ એલ એફ કિલોગ્રામ મીટર પર સેકન્ડ સ્ક્વેર એરિયાનું એલ સ્ક્વેર પ્રવાહનું એમ્પિયર સમય એટલે એક ને એક ત્રણ આ જે છે એનું રાઇટ આન્સર થશે તેર એકત્રીસ બરાબર ચુંબકીય ફ્લક્સનું સૂત્ર। ચાલો નેક્સ્ટ એન આટા અને એ ક્ષેત્રફળ ધરાવતા ગૂંચળા માટે સમાન ચુંબક ક્ષેત્ર બીમાં મૂકતા સંકળાયેલું મહત્તમ ફ્લક્સ છે એ કેટલું હોય ચાલો મહત્તમ ફ્લક્સ એટલે શું થાય એન બી ડોટ એ આવું થયું ફ્લક્સનું મૂળ સૂત્ર આવું થાય તો શું થાય એન બી એ કોસ થીટા થીટા એટલે ઓમેગા ટી પણ આ ચેન્જ થાય એના માટે મહત્તમ છે એ આવડું આ છે એન એ બી ઓપ્શન નંબર સી। નેક્સ્ટ 469 બે સેન્ટીમીટર લંબાઈ ધરાવતા ચોરસ લૂપને સમક્ષ સ્થિર રાખેલી છે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આકૃતિ આપણી પાસે અત્યારે છે નહીં જોઈએ આકૃતિ એની ચાલો અહીંયા આપણને આકૃતિ આવી ટાઈપની કંઈક આપેલી છે કે આ આખું લંબચોરસ આ ચોરસ છે એ લૂપ છે બરાબર આકૃતિમાં દર્શાવવામાં સમાન ચુંબકીય ક્ષેત્ર જે છે એ આપણું કંઈક આ ડિરેક્શનની અંદર આપેલું છે બરાબર અને આ જે છે એનો એરિયા વેક્ટર આ એંગલ થીટા જે કેટલો છે 60 ડિગ્રી છે ચાલો આવી કંઈક આપણી આકૃતિ છે અને એવું કીધું છે કે એનું ફ્લક્સ જે છે એ કેટલું
હોય ફ્લક્સ આપણે મેળવવાનો છે તો ફ્લક્સ ફાઈ ઇઝ ઇક્વલ ટુ બી ડોટ એ આટા એક જ છે એટલે બી એ કોસ થીટા બી કેટલો આપ્યો છે ભાઈ તો કે 0.4 એરિયા કેટલો તો કે ચોરસ છે 2 સેન્ટીમીટર છે એટલે 4 સેન્ટીમીટર સ્ક્વેર થાય એટલે 4 × 10⁻⁴ કોસ થીટા કોસ 60ની કિંમત થશે 1/2 બરાબર અહીંયા 2 × 2 = 4 આવું થાય તો 0.8 × 10⁻⁴ વેબર 1 પોઈન્ટ આમાં વધ્યો એટલે 8 × 10⁻⁵ વેબર આટલું કાંઈક તમારું ફ્લક્સ આવશે ઓપ્શન નંબર સી ચાલો ક્લિયર છે નેક્સ્ટ ચુંબકીય ફ્લક્ષ ઘનતાનો એકમ જો ચુંબકીય ફ્લક્ષ ઘનતા એટલે ચુંબકીય ક્ષેત્રનો એકમ થાય વેબર પર મીટર સ્ક્વેર અથવા ટેસ્લા એ નથી આપ્યું એટલે આપણે વેબર પર મીટર સ્ક્વેર રાખશું નેક્સ્ટ છે એક વાહક તાર પૂર્વ પશ્ચિમ સમક્ષિતિ જ રહીને માનો કે આ પૂર્વ પશ્ચિમ છે આ પૂર્વ અને આ પશ્ચિમ ઉત્તર દિશા તરફ ગતિ કરે છે આ વાહક તાર જો એ આ તરફ ગતિ કરે છે આ કઈ દિશા થઈ તો કે ઉત્તર દિશા તરફ ફ્લક્સ 2 સેકન્ડમાં આટલું થઈ જાય છે સમય જે છે તમને કેટલો આપ્યો ટી 2 સેકન્ડ આપ્યો ફેરફાર કેટલો થઈ ગયો તો કે 2 × 10⁻⁴ વેબર તો ઉદ્ભવતા પ્રવાહનું મૂલ્ય અને દિશા જે છે એ કેટલી હોય જો વાહકનો અવરોધ 5 હોય તો ઈએમએફ ઇઝ ઇક્વલ ટુ IR ઈએમએફની જગ્યાએ અને અહીંયા આવશે d∅/dt આપણે પ્રવાહ ગોતવાનો છે એટલે I ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા ફાઈ કેટલો તો કે 2 × 10⁻⁴ ડિવાઈડ બાય ડેલ્ટા t કેટલો છે 2 સેકન્ડ અને R નીચે આવે એટલે અહીંયા 5 બે કેન્સલ 1/5 એટલે લગભગ 0.2 જેવું થયું 0.2 × 10⁻⁴ એમ્પિયર હવે અહીંયા તમને મિલી એમ્પિયરમાં માગેલું છે તો મિલી એમ્પિયરમાં હજી 1 પોઈન્ટ આમ લઈ જાઓ એટલે ઘાત પ્લસ થાય 0.02 × 10⁻³ ઘાત એમ્પિયર તો આટલા થયા 0.02 મિલી એમ્પિયર તો જો એ ઓપ્શન તો 2 માં 3 માં સરખો છે હવે વાત રહી એની દિશા કે પ્રવાહ જે છે એ કઈ દિશામાં હશે તો મેગ્નેટિક ફિલ્ડ જે છે અહીંથી ડોટ ડોટ એટલે કે અંદર તરફ હશે તો આની અંદર એ ઉત્તર તરફ જાય છે તો આપણે વી ક્રોસ બી ઇઝ ઇક્વલ ટુ ફોર્સ આ સૂત્ર ઉપરથી લગાડીએ એટલે લગભગ જે છે એ ઉત્તર પૂર્વ દિશા તરફ જે છે એ પ્રવાહ હશે બરાબર આ જે છે એ પૂર્વ દિશા તરફ એટલે અહીંયા પ્રવાહ હશે ચાલો નેક્સ્ટ હેલિકોપ્ટર ઉધ્વ દિશામાં 10 મીટર પર સેકન્ડની ઝડપથી અહીંયા તમને ઝડપ જે છે એની આપેલી છે કેટલી છે તો કે 10 મીટર પર સેકન્ડ છે હેલિકોપ્ટરની લંબાઈ એલ જે છે એ કેટલી છે તો કે 10 મીટર છે સમક્ષિતિજ ઘટક આટલા વેબર પર મીટર સ્ક્વેર એટલે મેગ્નેટિક ફિલ્ડ જે છે એ તમને આપેલું છે 1.5 × 10⁻³ વેબર પર મીટર સ્ક્વેર તો અગ્રભાગ અને પૂછભાગ વચ્ચે પ્રેરિત વિદ્યુતચાલક બળ કેટલું હોય ચાલો ગતિકીય ઈએમએફ મેળવવાનું છે તો ગતિકીય ઈએમએફ સીધું સૂત્ર ઈએમએફ ઇઝ ઇક્વલ ટુ BvL બીની કિંમત કેટલી તો કે 1.5 × 10⁻³ વેગ છે 10 અને એલ છે 10 તો આ 2 ઘાત અહીંયા એડ કરો એટલે 1.5 × 10⁻¹ બરાબર એક 1.5 × 10⁻³ તમને વેગ આપેલો તો 10 લંબાઈ જે છે એ 10 × 10⁻¹ આટલું જે છે એ વિદ્યુતચાલક બળ હોય એટલે કે 0.15 વોલ્ટ જેટલું થશે અહીંયા 1.5ને બદલે 0.15 વોલ્ટ જેવું આવશે ચાલો ક્લિયર છે દરેકને નેક્સ્ટ જોઈએ એક વાહક તાર બી જેટલી ચુંબકીય તીવ્રતા ચુંબકીય ક્ષેત્રમાં વી વેગથી લંબરૂપે ગતિ કરે તેમાં પ્રેરિત પ્રવાહ આઈ છે જો વેગ બમણો કરવામાં આવે તો પ્રેરિત પ્રવાહમાં શું ફેરફાર થાય ચાલો વેગ અને પ્રવાહ વચ્ચે સંબંધ સમજવાનું છે તો આપણી પાસે ઈએમએફ સૂત્ર છે ઈએમએફ ઇ ઇઝ ઇક્વલ ટુ BvL હવે અહીંયા વી આવી ગયો આના ઉપરથી આઈ મળે તો કે IR ઇઝ ઇક્વલ ટુ BvL તો આઈ ચાલે છે વી આવું થયું તો વેગ બમણો થયો તો પ્રવાહ એ પહેલાં કરતાં કેવો થાય બમણો આઈ છે તો હવે આપણે મૂકશું 2y ઓપ્શન નંબર સી એ સાચો છે નેક્સ્ટ એલ લંબાઈનો તાર
वी जेटला वेगथी थी बी तीव्रता वाला चुंबकीय क्षेत्र में गति करके तो तारना द्रव्य की अवरोधकता रो हो तो तार में प्रेरित विद्युत प्रवाह जो है ये खाली जगह थाय। जुओ विद्युत प्रवाह तमने शू आपेलू है तो कि चुंबकीय द्रव्य की अवरोधक अवरोधकता जो है रो आपेली है तो ईएमएफ जो है ये केटलू हे तो कि ईएमएफ आई इज इक्वल टू बी वी एल आव कई थाय ईएफ की जगह मूकी दू अपने आई आर इज इक्वल टू बी वी एल आव कई थाय आर एट अवरोध है पर अवरोध की जगह तमने एल अने एरिया ने बधी कंडीशन मूकेली है तो आई इज इक्वल टू सॉरी आई इंटू आर जगह मूकी दू रो एल अपोन ए बराबर इन इज इक्वल टू बी वी एल आव कई थे। हवे विद्युत प्रवाह तो विद्युत प्रवाह आई इज इक्वल टू अँ एल एल है ये कैंसल थे एट्ले बी वी ए अपोन रो। हवे अँ मूल सूत्रनी अंदर एनो भेगो बी वी ए अपोन रो अँ लंब रूपे मूकेलू है एट्ले थीटा की वेल्यू 90 डिग्री करशो ए जीरो वन थी जैसे तो बी वी ए अपोन रो ऑप्शन नंबर बी जो है साचो आंसर है। नेक्स्ट एन फाई इज इक्वल टू एल आई सूत्र मुजब गुचड़ा में विद्युत प्रवाह आई घटाड़ता आत्मप्रेरकत्व अँ आत्मप्रेरकत्व एल है नहीं तो अचड़ांग है मूल संबंध आव तो फाई चले आई तो फाइ इज इक्वल टू एल आई आई जे छे हमेशा अचल रहेशे केटली होय जो इंडक्टर जे छे एनू ऊर्जा सूत्र शुं आवी गयुं वन बाय टू एल आई स्क्वेर तो ऑप्शन नंबर आपणो सी थयो। नेक्स्ट छे 479 नंबर एन आटावाड़ा गुचड़ाना आत्मप्रेरकत्वनुं मूल्य ने समप्रमाणमां होय एवुं खाली जग्या छे तो अहीं आत्मप्रेरकत्व माटे सूत्र शुं हतुं तो के एल इज इक्वल टू म्यू जीरो एन स्क्वेर ए डिवाइड बाय एल तो अँ एल चले छे एन स्क्वेर थाय एटले एन स्क्वेरना समप्रमाण में हशे। नेक्स्ट छे 480 नंबर अमुक त्रिज्यानी अने 600 आटावाड़ी एक कोइलनुं आत्मप्रेरकत्व 108 मिली हेनरी छे तो आवी ज पण 500 आटावाड़ी कोइलनुं आत्मप्रेरकत्व जे छे ई केटलुं थाय। चलो आत्मप्रेरकत्व एन फाई इज इक्वल टू एल आई आवुं थाय बराबर छे तो अहींया एन चले छे आई एवुं कंईक एन चले छे फाई आवुं कंईक सूत्र थशे सॉरी एल चले छे एन आवुं कंईक सूत्र थाय तो अहींया आटा जुओ लगभग केटला थाय तो के 500ना 600ना थई गया 500 तो अहीं जे छे ए केटलो थाय तो सूत्र मूकीए फाइव एन वन ना छेद में एन टू बराबर एल वन ना छेद में एल टू आम तब एल टू ने करता बनावशो एले एन टू डिवाइड बाय एन वन इंटू एल वन आ सूत्र पर तमने मळशे बराबर। चलो नेक्स्ट बे हेनरी त्रण हेनरी और छ हेनरी आत्मप्रेरकत्व धरावता त्रण इंडक्टर्स ने जोड़ीने ओछा में ओछू इंडक्टन्स केटलू मळे ओछा में ओछू इंडक्टन्स एनो मतलब के त्रणेय ने समांतर में जोड़वानो तो समांतर ना अंदर समतुल्य कई रीते मळशे तो के वन अपॉन एल वन बाय टू प्लस वन बाय थ्री प्लस वन बाय सिक्स अहीं छ लसा लईए तो अँ त्रण वडे गुणसू अँ बे वडे गुणसू अने अँ एक वडे बराबर तो त्रण ने बे पांच ने एक छना छेद में छ एटले एक एने व्यस्त करो एटले पाछू एक हेनरी ज मळशे तो ओछा में ओछू केटलू थयुं तो के वन हेनरी। चलो क्लियर छे। नेक्स्ट बे गुचड़ा थी बनता तंत्रनुं अन्योन्य प्रेरकत्व एटले के एम तमने आपी दीधो छे केटलो छे तो के 4 मिली हेनरी छे। एक गुचड़ानो प्रवाह समय साथे आई इज इक्वल टू 5 साइन 500 पाई टी आना अनुसार बदलाय छे तो बीजा गुचड़ा में प्रेरित थता ईएमएफ ना समय साथे ना विधेय स्वरूपे दर्शाओ। चलो तो आ प्रवाहनुं छे ईएमएफनुं सूत्र दर्शावानुं छे समयना स्वरूप में तो एना माटे शुं वर्षु भाई तो के फाई फाई चले छे आई आवुं कंईक मूकशे तो फाई इज इक्वल टू एम इंटू आई तमारे ईएमएफ जोई छे तो अहींया डी फाई बाय डी टी मूकीए तो डी फाई बाय डी टी एम अचळ तो अँ डी आई बाय डी टी आवुं कंईक थाय आ थई गयुं आपणुं ईएमएफ फेरेडे उपरथी अने एम એમનું રાખશું અને ડીઆઈ બાય ડી ટી એટલે કે ડી ડી ટી સાઇનનું શું છે તો કે 5 સાઇન
50 पाई इंटू टे, पांच अचळ छे ने बार काढी लई, पांच गुणिया एम केटलो आप्यो छे आपणने 4 मिली, एटले 4 × 10⁻³ साइननू विकलन एटले केटलू थशे, तो के कोस 50 पाई इंटू टी। હવે અહીંયા થીટાનો વિકલન જે છે એ 50 પાઈ આપણે એ ગુણાકારમાં મૂકવાનું થશે, અહીંયા 50 × π, તો EMF જે છે એ કેટલું થાય, તો કે 50 × 4 એટલે 200 × 5 એટલે 1000 અને 10⁻³ એ ઉડી જાય, એટલે ખાલી અહીંયા વધે પાઈ, બાકી વધશે અહીંયા કોસ ઇન્ટુ 50 π t, બરાબર, પાઈ કોસ 50 π t। નેક્સ્ટ છે 483 નંબર, એસી વોલ્ટેજ અને પ્રવાહ ખાલી જગ્યા અનુસાર બદલાય, જો એસી વોલ્ટેજને પ્રવાહ છે એ સાઇન પ્રમાણે બદલાઈ શકે, કોસ પ્રમાણે બદલાઈ શકે, એટલે આ બે તો આવશે જ, પણ ઘણીવાર અમુક સાઇન એસી કરંટ આવો હોય, આવો શોટુથ વેવ્સ કહેવાય, આ ટાઈપના કરંટ હોય, અમુક સાઇન કરંટ એસી કરંટ આ ટાઈપનો હોય, આ જે છે એ ડિજિટલ સિગ્નલની અંદર યુઝ થાય, તો માત્ર સાઇન અને કોસ ન હોય, આ ઉપરાંત પણ બીજી ઘણી રીતે તમે એને સમય સાથે દર્શાવી શકો, એટલે ઓપ્શન નંબર ડી જે છે એ આપણો સાચો છે। નેક્સ્ટ 484, એસી વોલ્ટેજ વી ઇઝ ઇક્વલ ટુ 200√2 સાઇન 100 π t સૂત્રથી મળે છે, તો એસી વોલ્ટેજની આવૃત્તિ જે છે એ કેટલી હોય, આવૃત્તિ એટલે તમારે એફ ગોતવાનું છે, અને તમે V0 સાઇન ઓમેગા ટી સાથે સરખાવો તો ઓમેગા ઇઝ ઇક્વલ ટુ કેટલા થશે, ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 100 π, આવું કંઈક થાય, તો એના ઉપરથી એફ મેળવવાનો છે, તો એફ મેળવવા માટે તો કે ઓમેગા ઇઝ ઇક્વલ ટુ 2π f, એફને કરતાં બનાવશું એટલે ઓમેગા અપોન 2π થશે, ઓમેગાની વેલ્યુ કેટલી છે 100 π/2π, પાઈ પાઈ કેન્સલ, 100/2 એટલે કેટલું આવશે, તો કે 50 હર્ટ્ઝ આવૃત્તિ, 50 હર્ટ્ઝ છે। નેક્સ્ટ 485, આકૃતિમાં દર્શાવેલા ઇન્ડક્ટર્સ, ચાલો અહીંયા આકૃતિ આપણે જોઈ લઈએ, આકૃતિ આપેલી નથી, ચાલો આકૃતિ જોઈએ, તો આકૃતિ જે છે અહીંયા કંઈક આ ટાઈપની છે, આ એક ઇન્ડક્ટર છે, અહીંયા આ જે છે એ બીજું ઇન્ડક્ટર છે, અને એમની સાથે અહીંયા એક ત્રીજું ઇન્ડક્ટર આપેલું છે, આનું ઇન્ડક્ટન્સ છે એ 0.75 હેનરી છે, આનું ઇન્ડક્ટન્સ છે એ 0.5 હેનરી છે, આનું ઇન્ડક્ટન્સ પણ 0.5 હેનરી છે, અને એવું કીધું છે કે આ તંત્રનું સમતુલ્ય ઇન્ડક્ટન્સ કેટલું થાય, જુઓ સમતુલ્ય ઇન્ડક્ટન્સ માટે સૌથી પહેલાં આ બે સમાંતરમાં છે, આ બે જે છે એ સમાંતરમાં છે, તો એના અડધું થઈ જાય એટલે કેટલું થાય 0.25 હેનરી એનું અડધું, અને આ બે સમાંતરમાં થાય એટલે 0.75 + 0.25 એટલે કેટલું થશે, તો કે 1 હેનરી, ઓપ્શન નંબર એ જે છે એ સાચો છે। નેક્સ્ટ એસી વોલ્ટેજનું સમીકરણ વી ઇઝ ઇક્વલ ટુ 158 sin π t, તો ટી બરાબર 1/2 સેકન્ડ એનો વોલ્ટેજ કેટલો થાય, તો જો વોલ્ટેજનું સમીકરણ જ આપણને આપી દીધું, V = 158 sin π t ની કિંમત આપણે આવડી મૂકી દઈએ કેટલી છે, તો કે 1/2 એટલે π/2 થઈ ગયું, sin π/2 એ વેલ્યુ કેટલી થાય 1, તો વી જે છે એ કેટલો આવશે 158 વોલ્ટ, ઓપ્શન નંબર ડી જે છે એ સાચો છે। નેક્સ્ટ ભારતમાં એસી મેઇન્સની આવૃત્તિ ભારતની અંદર કેટલી છે, તો કે 50 હર્ટ્ઝ, USA જે છે એના માટે 60 હર્ટ્ઝ આવશે। નેક્સ્ટ ચાલો અહીંયા આપણું ચેપ્ટર નંબર 6 જે છે એ કમ્પ્લીટ થાય છે, હવે આપણે ચેપ્ટર નંબર 7 તરફ આગળ વધીએ। ચેપ્ટર નંબર 7, LCR પરિપથમાં L બરાબર 90 છે, R બરાબર 10 ઓહમ છે, C બરાબર 100 માઇક્રોફેરાડે છે, તો Q ફેક્ટર કેટલું થાય, જુઓ LCR ઉપરથી Q ફેક્ટર સૂત્ર તમને આવું મળે, Q ઇઝ ઇક્વલ ટુ 1/R √L/C, આવું કંઈક જે છે એનું સૂત્ર છે, તો 1/R આરની કિંમત કેટલી છે, તો કે 10, √L ની કિંમત કેટલી છે, તો કે 90 / C ની કિંમત, તો કે આ કેટલા છે 100 × 10⁻⁶, એટલે આ 10⁻⁴ જેવું થાય, એને હું અહીંયા લખી દઉં, બરાબર, આને ગણતરી કરીએ, આ 1/10 એમનમ અહીંયા 90 × −4 ઉપર જાય એટલે +4, એટલે આવી રીતે તમને જે છે એ કંઈક મળશે, 100 માઇક્રોફેરાડે, 10 અને અહીંયા 90,
हालो तो केटलू थशे अहींया एक ना छेद में दस नौ जे छे एनू थशे त्रण अने अहींया आ थशे चार एनू थशे सौ दस हज़ार छे एनू वर्गमूळ काटशो एटले केटलो थाय सौ एटले एक जीरो अहींया केन्सल थाय तो केटला आवशे क्यू इज इक्वल टू तीस जेटलू थाय बराबर छे क्वालिटी फेक्टर केटलो थशे ओके तीस जेटलो नेक्स्ट एक पूर्ण चक्र पर एसी वोल्टेजनु सरेराश मूल्य जो पूर्ण चक्र एसी वोल्टेज जे छे एनू अहींया ग्राफ तमे जोवा जाओ एटले ग्राफ तमने आवी रीते आम मळे तो अहींया पूर्ण चक्र थयुं जेटलो भाग पॉजिटिव छे एटलो ज भाग अहींया नेगेटिव छे तो एनो सरवाळो जे छे केटलो थई जशे तो के शून्य थशे ऑप्शन नंबर डी आदर्श ट्रांसफॉर्मरमां इनपुटनी सापेक्षे कई राशि आउटपुटमां बदलाती नथी जुओ ट्रांसफॉर्मर जे छे वोल्टेजमां फेरफार करे एटले वोल्टेज तो फेरफार थशे ज आ तो आवशे ज नहीं वोल्टेजमां फेरफार थाय पावर अचल रहेतो होय तो प्रवाहनी अंदर पण फेरफार थाय एटले आ पण आवशे नहीं आवृत्ति जे छे ए हमेशा क्यारेय न बदलाय बराबर आवृत्ति एनी चेन्ज न थाय पचास हर्ट्स होय तो पचास हर्ट्स एमनी एम ज रहे मात्र वोल्टेज अने प्रवाह बदलाय तो साचो आंसर आवशे आपणो आवृत्ति आवृत्ति जे छे ए केवी रहेशे बदलाती नथी ए अचल रहे छे नेक्स्ट उलट सुलट प्रवाहनुं मूल्य पांच एम्पियर छे महत्तम मूल्य एटले एसी प्रवाहनुं मेक्सिमम वेल्यू एटले आई मेक्सिमम थयुं केटलुं छे तो के पांच एम्पियर तेनी आवृत्ति एटले के एफ जे छे ए केटली छे तो के 60 हर्ट्ज छे तो आरएमएस मूल्य एनुं केटलुं थाय चलो आरएमएस मूल्य तमने कई रीते मळशे तो के आई आरएमएस इज इक्वल टू आई मेक्सिमम डिवाइड बाय रूट टू तो आई मेक्सिमम केटलो छे भाई तो के पांच छे एने डिवाइड बाय रूट टू आपणे करशुं एटलू जे छे एनुं आरएमएस वेल्यू हशे तो के फाइव डिवाइड बाय रूट टू डिवाइड बाय रूट टू एटले एक पॉइंट एकतालीस थयो एटले पांचना छेदमां एक पॉइंट एकतालीस एटले लगभग आई आरएमएस छे छे ए तमारो त्रण पॉइंट चौप्पन एम्पियर जेटलो मळे छे हालो त्रण पॉइंट तेपन चौप्पन एवा बे ऑप्शन छे હવે વાત રહી શૂન્યથી શરૂ કરી પ્રવાહનું મૂલ્ય મહત્તમ થાય એના માટેનો સમય કેટલો થાય એ કાઉન્ટ કરવાનો છે ચાલો આ વસ્તુ આ દાખલાની અંદર નવી છે જુઓ હવે પ્રશ્ન એ છે કે જે આ એસી પ્રવાહ હોય એ શૂન્યથી લઈને મહત્તમ ક્યારે થાય તો કે એના આવર્તકાળના ચોથા ભાગમાં મહત્તમ થાય આવર્તકાળનો કેટલામો ભાગ ચોથો કારણ કે અહીંયાથી લઈ અને અહીંયા સુધીનો એક આવર્તકાળ છે શૂન્યથી મહત્તમ તો કે આટલા વિસ્તારમાં થયો આટલા ભાગમાં થયો તો એ આવર્તકાળનો ચોથો ભાગ છે આવર્તકાળ એટલે વન અપોન આવૃત્તિ એટલે વન અપોન ફોર એફ આવું લખી શકાય તો વન અપોન ફોર ઇન્ટુ સિક્સટી એટલે કેટલો આવશે કેલ્સીની અંદર મારીએ તો કે વન ડિવાઈડ બાય ફોર ડિવાઈડ બાય સિક્સટી એટલે પોઈન્ટ પોઈન્ટ ઝીરો ઝીરો વન ફોર વન સિક્સ જેવું કંઈક આવશે આને તમે ત્રણ પોઈન્ટ આમ લઈ જાઓ એટલે ચાર પોઈન્ટ સોળ મિલી સેકન્ડ બરાબર ઓપ્શન નંબર કયો મળશે તમને ચાર પોઈન્ટ સોળ લગભગ પંદર મિલી સેકન્ડ સમથિંગ આવડો આ ઓપ્શન નંબર એ ચાર પોઈન્ટ સોળ ચાલો ક્લિયર છે નેક્સ્ટ છે ચારસો ત્રાણું બસો વીસ વોલ્ટ પચાસ હર્ટ્ઝના પ્રાપ્તિસ્થાન સાથે કેટલા આત્મપ્રેરકત્વનો ઇન્ડક્ટર જોડવાથી મહત્તમ પ્રવાહ જે છે એ આટલો બને હવે જો મહત્તમ પ્રવાહ છે તો આઈ મેક્સિમમ ઇઝ ઇક્વલ ટુ વી મેક્સિમમ ડિવાઈડ બાય એનો જે ઇમ્પિડન્સ હોય એ આત્મપ્રેરકત્વ ઇન્ડક્ટર છે એટલે એને આપણે ઓમેગા એલ મૂકશું બરાબર છે આવૃત્તિ આપેલી નથી તો અકોણી આવૃત્તિ નથી આપી રેખી આવૃત્તિ આપી એટલે ડિવાઈડ બાય વી મેક્સિમમ અપોન ટુ પાઈ એફ તો આઈ મેક્સિમમ ઇઝ ઇક્વલ ટુ વી મેક્સિમમ અપોન ટુ પાઈ એફ ઇન્ટુ એલ આવું સૂત્ર થાય એમાં આપણે એલ ગોતવાનું છે તો વી મેક્સિમમ ડિવાઈડ બાય ટુ પાઈ એફ ઇન્ટુ આઈ મેક્સિમમ આવું સૂત્ર થાય હવે વી મેક્સિમમ શું હશે તો કે અહીંયા તમને જે આ વોલ્ટેજ આપ્યો છે એ આરએમએસ આપ્યો છે વી આરએમએસ આપ્યો છે વી આરએમએસ કેટલો છે બસો ને વીસ વોલ્ટ
तो आना माटे वी मेक्सिमम छे ने ए लगभग 310 के 311 वोल्ट जेवू थाय। चलो एनी तमे किंमत अहींया मूकशो बधानी के अहींया आ जे छे ए 310 डिवाइड बाय 2 पाई एफ जे छे ए केटलो छे आपणी पासे तो के 50 અને આઈ મેક્સિમમ છે એ 0.9 આની ગણતરી કરશો એટલે તમને આન્સર મળશે એપ્રોક્સિમેટલી 1.1 એન્ડ્રી સમથિંગ આવશે। નેક્સ્ટ છે ક્વેશ્ચન નંબર 94। એક પરિપથમાં 1 ઓહમ અવરોધ અને 2.4 મિલી હેનરીવાળું ઇન્ડક્ટર શ્રેણીમાં જોડેલું છે। ચાલો એક જે છે એ અવરોધ છે 1 ઓહમનો, એની સાથે એક આ ઇન્ડક્ટર છે 2.5 મિલી હેનરી ધરાવતું, 200 વોલ્ટ અને 50 હર્ટ્ઝ આવૃત્તિ સાથે જોડેલું છે। આ પરિપથમાં પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચેનો કડા તફાવત ખાલી મેળવવાનો છે। ચાલો કડા તફાવતનું સૂત્ર અહીંયા શું થશે તો કે 10 ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ XL માઇનસ XC ડિવાઇડ બાય R, આ આપણું સૂત્ર છે। હવે XC તો છે નહીં, ખાલી XL આવશે એટલે કે ωL, ઓમેગા એટલે કે 2πfL ડિવાઇડ બાય R આવું થયું, તો 2 અહીંયા પાઈ એમનેમ રાખશું, એફની કિંમત છે 50, એલની કિંમત કેટલી છે તો કે 2.5 ગુણ્યા 10^-3 ડિવાઈડ બાય આર જે છે એ કેટલો છે તો કે 1। તો જો અહીંયા 50 × 2 કરીએ એટલે 100 થાય, બરાબર છે, એટલે 100 અને અહીંયા -2 છે એટલે 100^2, તો ખાલી -1 વધે, એ -1ને આપણે છેદમાં જવા દે, તો જો આ પાઈ છે આ 2.5ના છેદમાં કેટલા આવશે તો કે 10, હજી એક આ પોઈન્ટ દૂર કરો એટલે 25π/100 આવું થાય, 25 × 100 એટલે π/4 કોના બરાબર તો કે 10 ડેલ્ટા, તો 10 ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ π/4, તો ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ 10 ઇન્વર્સ π/4, ઓપ્શન નંબર C ઇઝ ધ રાઇટ આન્સર। નેક્સ્ટ જોઈએ 495। એક સ્ટેપ અપ ટ્રાન્સફોર્મરનો ગુણોત્તર 4:1 છે, 1 વોલ્ટ EMFવાળા લેકલાન્સ કોષને પ્રાથમિક ગૂંચળાને સમાંતર જોડવામાં આવે તો ગૌણ ગૂંચળાને સમાંતર વોલ્ટેજ કેટલો થાય। જુઓ હવે એક વસ્તુ અહીંયા ધ્યાન આપો, લેકલાન્સ કોષ જે છે એ DC વોલ્ટેજ આપે, AC વોલ્ટેજ ન આપે, જ્યારે ટ્રાન્સફોર્મર જે છે એ વોલ્ટેજનો ફેરફાર, કયા વોલ્ટેજ હોય તો થાય તો કે AC વોલ્ટ હોય તો ફેરફાર કરે, તો એમાં તમે આ DC છે, ટ્રાન્સફોર્મર AC ઉપર વર્ક કરે છે, તો અહીંયા કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં, આઉટપુટમાં તમને કેટલો મળશે 0 ગુણ ગૂંચળામાં। નેક્સ્ટ છે 496। એક DC પરિપથમાં શુદ્ધ કેપેસિટરનું કેપેસિટન્સ 1 ફેરાડે છે, એક DC પરિપથમાં શુદ્ધ કેપેસિટરનું કેપેસિટન્સ કેટલું, C ઇઝ ઇક્વલ ટુ કેટલું થયું 1 ફેરાડે, તો એનો કેપેસિટિવ રિએક્ટન્સ જે છે એ કેટલો થાય। જો DC કરંટ છે, કેપેસિટિવ રિએક્ટન્સ સૂત્ર શું, XC ઇઝ ઇક્વલ ટુ 1/ωC, ઓમેગા જે છે એની કોણીય આવૃત્તિ, DC પ્રવાહને કોણીય આવૃત્તિ ન હોય એટલે કે એના માટે ઓમેગા 0 થાય, તો અહીંયા એની વેલ્યુ જે છે એ કેટલી મળશે તો કે ઇન્ફાઇનાઇટ। ચાલો રેડી, ઓમેગા 0 મૂકશો છેદમાં 0 એટલે XC જે છે એ ઇન્ફાઇનાઇટ આવશે। નેક્સ્ટ છે 497। 30 ઓહમ અવરોધ અને 100 ઓહમ ઇન્ડક્ટિવ રિએક્ટન્સ ધરાવતું ઇન્ડક્ટર 10 ઓહમ કેપેસિટિવ રિએક્ટન્સ ધરાવતા કેપેસિટરને શ્રેણીમાં જોડેલા છે, જુઓ 3 છે, અવરોધ જે છે એ કેટલો છે તો કે 30 ઓહમ છે, ઇન્ડક્ટિવ રિએક્ટન્સ એટલે કે XL કેટલો છે તો કે 10 ઓહમ છે, અને કેપેસિટિવ રિએક્ટન્સ કેટલું છે તો કે XC જે 10 ઓહમ છે, એને ત્રણેયને શ્રેણીમાં જોડ્યું। હવે વોલ્ટેજ જે છે એ કેટલો છે તો કે 300√2 sin ωt હોય તો પરિપથમાં વહેતો પ્રવાહ જે છે એ કેટલો હોય, જો અહીંયા પ્રવાહની જે વાત કરી છે એ RMS પ્રવાહ થશે, તો અહીંયા વોલ્ટેજનું તો તમને મહત્તમ કિંમત આપી છે આવડિયા, તો સૂત્ર કઈ રીતે મૂકશું આપણે તો કે IRMS, અહીંયા જે પ્રવાહ કીધો છે કાંઈ ચોખવટ નથી એટલે RMS સમજવાનો, તો IRMS ઇઝ ઇક્વલ ટુ VRMS ડિવાઈડ બાય Z VRMS, પણ અહીંયા આપણી પાસે મહત્તમ કિંમત વોલ્ટેજની છે તો અહીંયા આપણે શું મૂકશું, વી મેક્સિમમ ડિવાઈડ બાય √2 × Z। હવે Z કેમ મળશે તો કે Z ઇઝ ઇક્વલ ટુ √R² +
एक्स एल माइनस एक्स सी नो स्क्वेर आर स्क्वेर आर के तो के 30 नो वर्ग तो के 900 अँ मैं प्लस एक्सएल माइनस एक्स सी एक्सएल माइनस एक्स सी बे 10 10 है के जाए 0 तो आखे आखू 0 नो स्क्वेर तो जेड बराबर जो है ये के 30 ओहम थाय तो अँ ते वी मेक्सिमम मूकशो 30 रूट 2 डिवाइड बाय आ रूट 2 एम नम અને અહીંયા તમારો ઝેડ જે છે એ કેટલો છે તો કે 30 રૂટ ટુ રૂટ ટુ કેન્સલ 300/30 એટલે લગભગ 10 વોલ્ટ જેવું તમને મળશે ઓપ્શન નંબર એ ચાલો નેક્સ્ટ છે 498 આરસી એસી પરિપથમાં મહત્તમ વોલ્ટેજ અહીંયા આપણને આપેલો છે વી મેક્સિમમ કેટલો છે તો કે 100 વોલ્ટ છે અને મહત્તમ પ્રવાહ એટલે કે આઈ મેક્સિમમ જે છે એ પણ આપણને આપેલો છે કેટલો છે 1.1 એમ્પિયર એક્સસી અને આર આપેલો છે તો પરિપથમાં વપરાતો પાવર જે છે એ કેટલો હોય જુઓ પાવર અહીંયા આપણે કેલ્ક્યુલેટ કરવાનો છે તો પાવરનું સૂત્ર ચોખ્ખો નથી કરી એટલે આપણે પી આર એમ એસ મૂકશું તો પી આર એમ એસ ઇઝ ઇક્વલ ટુ વી આર એમ એસ આઈ આર એમ એસ કોસ ડેલ્ટા આવું કંઈક સૂત્ર થાય બરાબર તો અહીંયા મેક્સિમમ વેલ્યુ આપેલી છે એટલે વી મેક્સિમમ ડિવાઈડ બાય રૂટ ટુ અહીંયા આઈ મેક્સિમમ ડિવાઈડ બાય રૂટ ટુ અને આ જે છે એ આપણો કોસ ડેલ્ટા તો સૌથી પહેલાં આપણે ડેલ્ટાની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવી પડશે તો ડેલ્ટા કઈ રીતે મળશે તો કે ટેન ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ એક્સેલ માઇનસ એક્સી અહીંયા એક્સેલ નથી ખાલી ઇન્ડક્ટર કેપેસિટર એક જ છે તો 60/80 આવું કંઈક થાય 0-0 કેન્સલ એટલે કે કેટલું થયું તો કે 3/4 તો ડેલ્ટા 10 ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ 3/4 જો અહીંયા હું ટ્રાઇંગલ બનાવું છું આ જે છે એ માનો કે ડેલ્ટા છે તો 10 થીટા બરાબર શું થાય સામેની બાજુ એટલે કે 3 પાછળની બાજુ એટલે કે 4 તો 3-4 તો કર્ણ કેટલાનો હશે તો કે 5 તો આના ઉપરથી જો આ ટ્રાઇંગલ ઉપરથી આપણને કોસ ડેલ્ટાની વેલ્યુ મળશે કોસ ડેલ્ટા એટલે પાછળની બાજુ છેદમાં કર્ણ એટલે કે 4ના છેદમાં 5 આવું કંઈક થાય હવે જુઓ અહીંયા વી મેક્સિમમ કેટલો છે તો કે 100 આઈ મેક્સિમમ કેટલો છે તો કે 1.1 ડિવાઈડ બાય રૂટ ટુ રૂટ ટુ એટલે 2 અહીંયા 2 × 2 = 4 થશે અને 20×50 = 100 થશે એટલે 1.1 એને ગુણ્યા 20 કરશો એટલે લગભગ 22 વોટ જેવો તમારો આન્સર આવશે ઓપ્શન નંબર ડી નેક્સ્ટ જોઈએ 499 એક વિદ્યુત પ્રવાહ 8 એમ્પિયરના ડીસી પ્રવાહ અને આઈ બરાબર 6 sin ઓમેગા ટી એના એસી પ્રવાહનો બનેલો છે જુઓ અહીંયા સંયોજન કેવું છે તો કે આઈ બરાબર 8 એમ્પિયર આ ડીસી પ્લસ કયું છે તો કે 6 sin ઓમેગા ટી આ બેનો મિક્સ કરંટ બનેલો છે તો એનો આરએમએસ મૂલ્ય કેટલું થાય ચાલો આરએમએસનો મતલબ શું થશે તો કે રૂટ મીન સ્ક્વેર પહેલાં આપણે આનો સ્ક્વેર કરીએ જોજો પહેલાં આનો શું કરીએ છીએ આપણે સ્ક્વેર કરીએ તો આઈ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 8નો સ્ક્વેર તો કે 64 પ્લસ આનો સ્ક્વેર એટલે કે 36 sin² ઓમેગા ટી પ્લસ 2 આ એ પ્લસ બી સ્ક્વેર છે એટલે એ સ્ક્વેર કર્યો બી સ્ક્વેર કર્યો હવે 2ab એટલે 2×8×6 sin ωt ચાલો આ સ્ક્વેર થઈ ગયો હવે આપણે અહીંયા નેક્સ્ટ વર્ક કરશું એવરેજ મેળવવાની એટલે કે મીન લેવાનું છે તો એવરેજ અહીંયા શું મળશે 64 તો કે અચળ છે એનું 64 થાય પ્લસ 36 sin² એવરેજ છે એક આવર્તકાળમાં 1/2 થાય એટલે અહીં ડિવાઈડ બાય 2 કરી નાખીએ અને ખાલી સાઇનની એવરેજ એક આવર્તકાળમાં 0 એટલે આખે આખું સ્ટેપ આ કેટલું થઈ જશે તો કે 0 તો આ કેટલા થયા તો કે અહીંયા 18 થયા 18 તો 64 + 18 એટલે કેટલા થશે 8×4 = 12 6×7 = 8 અહીંયા 82 I² એવરેજ જે છે એટલું થાય હવે લાસ્ટ સ્ટેપ આનું રૂટ કરશું એટલે આપણને આરએમએસ મળી જશે તો આઈ આરએમએસ ઇઝ ઇક્વલ ટુ અંડરરૂટ 82 81 હોય તો 9 થાય એના કરતાં વધારે છે એટલે 9.something તમને મળશે 9.05 એમ્પિયર જો અહીંયા ઓપ્શન નંબર એ આપણને આપેલો છે ચાલો આજનો છેલ્લો એમસીક્યુ 500 ઓહમ અવરોધ 2 હેનરી ઇન્ડક્ટરના શ્રેણી જોડાણમાં પરિપથમાં 25 ના છેદમાં π હર્ટ્ઝ આવૃત્તિવાળો
एसी प्रवाह पसार करता वोल्टेज अने प्रवाह वच्चे नो कड़ा तफावत केटलो होय। चलो फरी पाछो कड़ा तफावत एटले के टेन डेल्टा नो सूत्र आयु, तो टेन डेल्टा इज इक्वल टू एक्स एल अपोन आर, बराबर। एक्स एल एट ओमेगा एल डिवाइड बाय आर, ओमेगा नहीं आपने एफ आपो है, तो अँ आप मूकशू टू पाई एफ एल डिवाइड बाय आर। चलो टू पाई एमनम है, एफ की किमत के तो के 25 में पाई, एल वेल्यू अँ के आपेली है तो के 2 हेनरी, डिवाइड बाय आर वेल्यू के तो के 100। चलो अँ पाई पाई कैंसल थे, 25 × 2 50 × 2 એટલે 100, તો અહીંયા ઉપર બધું કેન્સલ થઈ ગયું, વધશે 1, તો 10 ડેલ્ટા ઇઝ ઇક્વલ ટુ 1। 10 ની કિંમત ક્યારે 1 થાય, ડેલ્ટા જે છે એ પાઈ બાય 4 હોય ત્યારે, પાઈ બાય 4 એટલે કે 45 ડિગ્રી જેવું થયું, 10 45 હે, કેટલો આન્સર આવશે 1। તો અહીંયા પ્રવાહ અને વોલ્ટેજ વચ્ચે કડા તફાવત છે એ તમને કેટલો મળશે તો કે 1। ચાલો અહીંયા સુધી આપણે એપિસોડ 8 રાખીએ, નેક્સ્ટ જોતા રહો ગુજકેટની જ્ઞાન સરિતા। ઓલ ધ બેસ્ટ, થેન્ક યુ।